हरे जय राधा गोविंद राधा गोविंद जय जय प्रभुपाद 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 जय जय प्रभुपाद नित्य गौर हरि बोल हरि बोल हरि बोल नित्य गौर हरि बोल नित्य गौर प्रेमानंद हरि हरि हरी हरी बोल। खूब खूब धन्यवाद। हरे कृष्ण वांशी माताजी। हरे कृष्ण एवरीवन। બધાનું હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી। હરે કૃષ્ણ। જિગ્નેશ ગોસાઈ પ્રભુજી હરે કૃષ્ણ। પ્રભુજી હરે બોલ। હરે કૃષ્ણ તેજલ માતાજી એન્ડ દીપક પટેલ હરે પ્રભુ, કૃષ્ણ પ્રભુજી વિશાલ ગાવિત પ્રભુ, મયુર રાઠોડ પ્રભુ, પુષ્પા વૈષ્ણવ માતાજી, લતા ઠક્કર માતાજી, હિરલ પટેલ हरे कृष्ण माताजी, प्रभु जी, धन्यवाद प्रणाम प्रभु जी। यश प्रभु वेलकम। हरे कृष्ण एंड हिरल पाठक माताजी। यस छोटे कृष्ण कृपालय प्रभु हरे कृष्ण હરે કૃષ્ણ एंड પ્રભુજી દંડવત પ્રણામ। यस प्रभु माताजी। यस वेलकम। हरे सोजित्रा प्रभु जी एंड महेश कापड़िया प्रभु हरे कृष्ण प्रभु जी वेलकम एंड हरि लीला देवी माताजी हरे कृष्ण। उर्मिला साधु माताजी हरे कृष्ण। स्वागत है आप सौनु। अमित आसर प्रभु, बेला माताजी, जयेंद्र प्रभु, बीना शाह माताजी प्रणाम। यस प्रभु वेलकम। आरती पटेल माताजी वेलकम एंड कीर्तिमान सचिपुत्र प्रभु, सूर्यकांत पटेल प्रभु, शैलेश भट्ट प्रभु, रोशनी माताजी, रीना माताजी, पूर्वी माताजी, नीजा माताजी, नैना नडियादरा माताजी एंड यशोदानंद विलासिनी माताजी एंड ओके सविता सोलंकी माताजी, मुकेश मकवाणा प्रभु हरे कृष्ण। धार्मी माताजी वेलकम ओके। બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। શ્રીમદ ભગવદ ગીતા 18 ડેઝ 18 દિવસ 18 અધ્યાય લેવલ 1 કોર્સ અને આજે અધ્યાય આપણે 10મો ચર્ચા કરવા જઈ રહ્યા છે। બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। ત્યાર સુધી આપણે 9 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ। 10મા અધ્યાયમાં પ્રવેશ કરતા પહેલા આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણ આપણે બધા સાથે મળીને લઈશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरौ श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सागण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। जयेश डोडिया प्रभु जी वेलकम। चंचल अग्रवाल माता जी हरे कृष्ण प्रभु। परेश शाह प्रभु जी हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। यस प्रभु वेलकम। हरे कृष्ण रतिलाल प्रभु हरे हरे कृष्ण। कृष्ण हर्षा माता प्रभुजी जी दंडवत हरे प्रणाम। मीना ठक्कर माता जी वेलकम। पूजा ठक्कर माता जी जी हरे and कृष्ण। हरे प्रभु कृष्ण प्रभु जी यस दंडवत प्रणाम। वेलकम।
વેલકમ. હેમા હરે મોદી કૃષ્ણ માતાજી, પ્રભુજી. દર્શના ભટ્ટ માતાજી, મહેશ કાપડિયા પ્રભુ, મીરા ભટ્ટ માતાજી, શોભના વોરા માતાજી, એન્ડ પ્રકાશ કાનસરા પ્રભુ, કૃતિ જોશી માતાજી. ઓકે, બધાનું સ્વાગત છે. જે હમણાં જોડાયા છે એમાં હરે બધા જ કૃષ્ણ વહાલા પ્રભુજી, વિશે. દંડવત પ્રણામ. સુરક્ષા માતાજી, આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવાઓ માટે. માનસી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ સુંદર મજાના કીર્તન માટે. હરે વિક્રમ કૃષ્ણ પંડ્યા પ્રભુજી. પ્રભુજી, હરે કૃષ્ણ, વેલકમ પ્રભુ. એન્ડ હરે યસ, કૃષ્ણ પ્રભુજી, અમિતા સાદર સર પ્રણામ. પ્રભુ, દંડવત પ્રણામ. નિલ્પા ચૌધરી માતાજી, વિશ્વ હરે સોરઠિયા કૃષ્ણ માતાજી, પ્રભુજી. યસ માતાજી, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. ભવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુ, વેલકમ. ડોક્ટર દીપ્તિ ભટ્ટ માતાજી, અરાધિકા સીતા માતાજી, એન્ડ બેલા માતાજી, ભૂમિ જોશી હરે કૃષ્ણ માતાજી, પ્રભુજી. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. કોઈનું નામ રહી ગયું હોય તો ક્ષમા કરજો. વિમલા વ્રજરાની માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, હરે કૃષ્ણ સૂર્યકાંત પ્રભુ, પ્રભુજી. યસ, વેલકમ. ખૂબ ખૂબ સ્વાગત છે. તો યસ, હરે એઝ કૃષ્ણ યુઝ્યુઅલ, પ્રભુજી. હરે કૃષ્ણ. ગઈકાલના અધ્યાય વિશે થોડું મને કહો. ચાલો, 5 મિનિટ તમારી પાસે છે. ચાલો, કમોન, રેઝ યોર હેન્ડ. અધ્યાય નંબર 9, પરમ ગુહ્ય જ્ઞાન, રાજ વિદ્યા, રાજ ગુહ્ય યોગ. ચાલો, હેન્ડ રેઝ. પૂર્વી માતાજીથી શરૂઆત કરશું આપણે. પૂર્વી નાયક માતાજી, કમોન. હરે કૃષ્ણ પ્રભુજી. રાજવિદ્યા રાજગૃહ્ય યોગ અધ્યાય, એમાં ગુહ્ય, ગુહ્યતર ને ગુહ્યતમ વિશેની માહિતી આપી હતી. એમાં ગુહ્ય એટલે આપણે શરીર, આ શરીર નથી, આત્મા છે. અને ગુહ્યતમ એટલે આપણે ભગવાન પણ છે. અને ગુહ્યતર એટલે ભગવાન અને આપણા વચ્ચેનો સંબંધ શું છે એના વિશેની માહિતી. હરે ખૂબ કૃષ્ણ સરસ, પ્રભુજી. ખૂબ સરસ. લતા માતાજી, હરે કૃષ્ણ. ગઈકાલના અધ્યાય વિશે કહો થોડું. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો. આ અધ્યાયમાં જે ગુહ્યતર અને ગુહ્યતમ જ્ઞાન આપે છે, એમાં ભગવાન અર્જુનને કહે છે કે તું મારી ઈર્ષા કરતો નથી, માટે હું તને આ જ્ઞાન આપું છું. અને જે ભગવાન ઈર્ષા કરતો નથી એ ભગવાનને પ્રિય હોય છે. અને આ જ્ઞાન કદી ખૂટે એવું નથી, એટલે એને વિદ્યાઓનો રાજા કહ્યું છે. હરી બોલ. પછી જેને ભગવાનમાં શ્રદ્ધા નથી એને વારંવાર જન્મ મરણના ફેરા ફરવા પડે છે. હરી બોલ. નિલ્પા ચૌધરી માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ. લતા માતાજી, ધન્યવાદ. પોઈન્ટ ટુ કૃષ્ણ પોઈન્ટ. પ્રભુજી. યસ, પ્લીઝ. રિપીટ નહીં કરતા મુદ્દા, નવા મુદ્દા કહો. યસ. ભગવાન કહે છે કે મારું ભક્ત થા, મારું ચિંતન કર, મારી પૂજા કર અને મારી શરણ લે. અને પત્રમ પુષ્પમ ફલમ તોયમ, જે શક્ય બને મને અર્પણ કર. હરે. ઓકે, પછી ચેન્દ્ર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવદ ગીતાના 3 સિક્રેટ જ્ઞાન છે. હું શરીર નથી, આત્મા છું. નવા પરમાત્મા મુદ્દા કહો, પણ નવા મુદ્દા. રિપીટ નહીં કરો. નવા મુદ્દા, નવા મુદ્દા, નવા મુદ્દા. બોલો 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 બોલો. પ્રભુજી. બીજું શું યાદ આવે છે ગઈકાલના અધ્યાયમાંથી? બોલો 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 બોલો. હાલમાં હું હાજરી નથી મારી. હા, ખબર પડી જાય હાજરી નથી. હા, ચાલો નેક્સ્ટ. હિના માતાજી, કમ ઓન ફાસ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. જે કૃષ્ણ નથી માનતા તેમની આશા, તેમના કર્મ, તેમનું જ્ઞાન બધું વ્યર્થ છે. મહાત્માઓ સતત ભગવાનનું કીર્તન કરે છે, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરે છે અને ભગવાનને નમસ્કાર કરી ભક્તિભાવે નિરંતર ભગવાનને ભજે છે. પછી ભગવાન જણાવે છે કે તેઓ જ પાલન કરતા છે, સ્વામી છે, સાક્ષી છે, ધામ છે, આશ્રય સ્થાન છે, સર્વનો આધાર, પાલન, સહાર બધું ભગવાન જ છે. ભગવાન દ્વારા જ વરસાદ આવે છે, ભગવાન જ વરસાદને રોકી રાખે છે. મૃત્યુ જે છે એ પણ ભગવાન જ છે. ચેતન તત્વ ને તથા જળ તત્વ એ બધું ભગવાનમાં જ છે. ઓકે, ડોક્ટર અર્ચના ચૌહાણ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાને કીધું છે કે અનસૂય વે, મતલબ કે જે મારી ઈર્ષ્યા નથી કરતો એને આ જ્ઞાન મળે છે. હરે કૃષ્ણ. થેન્ક યુ. બેઝિક રિક્વાયરમેન્ટ છે. હરી બોલ. ખૂબ સરસ માતાજી. નૈના ઠક્કર માતાજી નો વારો આવી ગયો છે. ડોક્ટર દીપ્તિ પટ માતાજી, બોલો. હરે કૃષ્ણ. અનન્ય ચિંતયસ્તો મામ યે જના પર્યુપાસતે, મતલબ જે લોકો અનન્યભાઈ મારા દિવ્ય સ્વરૂપને સદા ચિંતન કરે છે, એમની જરૂરિયાતોને પૂર્તિ કરું છું અને એમની પાસે જે છે એની હું રક્ષા પણ કરું છું. હરે કૃષ્ણ. અચ્છા, નૈના ઠક્કર માતાજી બાકી છે. યસ, બોલો બોલો બોલો. કમ ઓન. આજના અધ્યાય વિશે ચાલો ચાલો ચાલો, હાથ ઊંચો કરો. બાકીના
ભગવાન કહે છે તું સતત મારું કીર્તન કર, દ્રઢ થઈને કીર્તન કર. એના માટે કહે છે કે 16 માળા કર, પછી મને કદી ભૂલીશ નહીં. યત કરોશી યત્નાસી વાળું કે તું જે કંઈ કરે છે, ખાય છે, એ બધું જ મને અર્પણ કર અને સતત મારું ધ્યાન કર, ભક્તિમય સેવા કર. હરે કૃષ્ણ. હરી બોલ, ખૂબ સરસ. બોલો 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 બોલો. સેન્ટર શ્લોક, બીજ શ્લોક, 9મો અધ્યાયનો બીજ શ્લોક છે. મનમના ભવમદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. કોઈને કેવું છે? આરતી ને ગાંધી માતાજી પ્લીઝ. હરે કૃષ્ણ. અચિંત્ય ભેદાભેદ સમજાવે છે કે બધું મારામાં છે પણ હું બધામાં નથી. હરે કૃષ્ણ. અચિંત્ય ભેદાભેદ. હરી બોલ. ઓલમોસ્ટ તમે ગઈકાલનો આખો અધ્યાય સાથે મળીને તમે લોકોએ મુદ્દા વાઇઝ કવર કરી લીધો છે. ખાલી હું તમને એક ઓવરવ્યુ આપી દઉં. ગઈકાલનો અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન, રાજવિદ્યા, રાજગુહ્ય યોગ. ગઈકાલે ભગવદ ગીતા પૂરી થઈ ગઈ આમ જોઈ તો. હવે આ કોઈ ખાલી ઇસ્કોન જ કે છે એવું નથી. તમને એમ થાય કે ઇસ્કોન વાળા ક્યાંથી નવું લાવ્યા. એકચ્યુઅલી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર, શ્રીપાદ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર અને શ્રીપાદ બલદેવ વિદ્યાભૂષણજી, બંનેની ટીકાઓમાં આ રેફરન્સ આપણને મળે છે કે 9મા અધ્યાયના અંતે ભગવદ ગીતાનું મોટું મહત્વનું જ્ઞાન ત્યાં પૂરું થઈ ગયું છે. બરાબર. અને આજે એનું પ્રમાણ પહેલા શ્લોકમાં જ મળશે, 10મા અધ્યાયના પહેલા શ્લોકમાં. એ પણ જોઈશું આપણે. ઓકે. અનસૂયવ્યથી શરૂઆત થઈ, મતલબ કોણ આ જ્ઞાનને સમજી શકે? આ જ્ઞાન કેવું છે? રાજવિદ્યા, રાજગુહ્યમ, પવિત્રમ ઇદમ ઉત્તમમ, જ્ઞાનનો મહિમા. અને જે કોઈ ભગવદ ગીતાને નથી સમજતા, ભગવદ ગીતા ઉપર જેને શ્રદ્ધા નથી, ભગવાન ઉપર શ્રદ્ધા નથી, અશ્રદ્ધાળુની ગતિ કેવી થશે? ભગવાન કહે છે અશ્રદ્ધાનાહ પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમાની, કે ફરીથી 84 લાખ યોનિમાં આવશે. 3 પ્રકારના ગુહ્ય સત્ય, ગુહ્યતર ગુહ્યતમની વાત કરી. ભગવાનનો આ જગત સાથેનો સંબંધ, જે તમે હમણાં અચિંત્ય ભેદાભેદ કહ્યું, બરાબર, જે આપણા ગૌડીય વૈષ્ણવ પરંપરાની જે ફિલોસોફી છે એ અચિંત્ય ભેદાભેદ, બરાબર. પછી આપણે બ્રહ્માંડ લીલા, ભગવાને માટી ખાધી એની ચર્ચા કરી. તો ઘણા બધા એમ કે ભગવાન અહીંયા આવે છે ને માયામાં પડી જાય છે. તો ભગવાન કે અરે મૂઢા, તમે મૂર્ખ છો. અવજાનંતી મા મૂઢા માનુષ્યમ તનુમાશ્રિત. તમને એવું લાગે છે કે હું માનુષ્યમ તનુમાશ્રિત, હું મનુષ્ય બનીને આવું છું? નહીં, માનુષ્યમ તનુમાશ્રિત. તમને એવું લાગે પણ હું મનુષ્ય જેવો લાગુ છું, તમારી વચ્ચે એક હોય એવો લાગુ છું, પણ હું મનુષ્ય નથી. કારણ કે પરમ ભાવમ અજાનંતો, તમે મારો પરમ ભાવ જાણતા નથી. બરાબર ને? 11મા શ્લોકમાં ભગવાને પોતાનું ભગવત તત્વ પ્રદર્શિત કર્યું. બરાબર. પણ જો કોઈ ભગવાન કૃષ્ણને ભગવાન ના માને, પૂર્ણ પુરુષોત્તમ ના માને, તો ભગવાન કે મોગ આશા, મોગ કર્માણો, મોગ જ્ઞાના વિચેતસ, રાક્ષસીમ આસુરીમ ચેવ પ્રકૃતિ મોહિની શ્રિતા. અલ્ટિમેટલી ક્યાં જશે? ભગવાન કે એનો કોઈ, એના બધા જ મનોરથો, કર્મો, પુણ્ય, એનું જ્ઞાન બધું એડે જવાનું છે. બરાબર. અને તો ભગવાનને જે પૂર્ણ પુરુષોત્તમ માને એને શું કહેવાય? તો ભગવાન એની વ્યાખ્યા આપી કે સાચો મહાત્મા તો એ છે કે જે પરમ વૈષ્ણવ છે, મહાત્મા છે. આપણે તો ગમે એને મહાત્માનું લેબલ આપી દઈએ છીએ. મહાત્મા તો એને કહેવાય મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમાં આશ્રિતા, હા ભજંત્ય અનન્ય મનસો, જે અનન્ય મન દ્વારા ભગવાનની ભક્તિ કરે એને મહાત્મા કીધું છે. ઇઝ ઇટ ક્લિયર? માધેન્દ્રપુરી વાળું આપણે ગઈકાલે કથા લીધી, યાદ છે કે ભૂલી ગયા તમે? કોઈ બોલ્યા નહીં. બરાબર. અને મહાત્મા શું કરે છે? ભગવાન એના ભક્તો પાસે શું આશા રાખે છે? ભગવાન કે મારો ભક્ત સતતમ કીર્તયંતો મામ, સતત મારું કીર્તન કરે, સતત મારા નામની માળા કરે. એટલા માટે ઇસ્કોન વાળા હંમેશા ડોકમાં બીડબેગ રાખીને ફરતા હોય. એવું નથી કે ઇસ્કોનમાં પોતાની બનાવેલી ફિલોસોફી છે. પ્રભુપાદે પોતે બનાવી નાખ્યું છે કે ભાઈ નહીં, જ્યાં જાવ ત્યાં માળા ભેગી રાખો. સ્વયં કૃષ્ણ કહે છે 9મા અધ્યાયના 14મા શ્લોકમાં, સતતમ કીર્તયંતો મામ, તમે સતત મારા નામનો મહિમા ગાઓ. એટલે ઇસ્કોનના ભક્તો તમે જોવો તો હંમેશા ગળામાં બીડબેગ હોય અને એની બેગની અંદર હંમેશા ભગવદ ગીતા હોય. ગમે ત્યાં હોય ભગવદ ગીતા હોય. એ ટ્રેનમાં જતા હોય, મુસાફરી કરતા હોય, યાત્રા કરતા હોય તો કથા ચાલુ હોય, કીર્તન ચાલુ હોય, પ્રવચન ચાલુ હોય. કારણ કે ભગવાને પોતે કીધું. હમણાં આપણે વૃંદાવન ગયા હતા, અહીં ઘણા બધા અમારી સાથે છે ને ખ્યાલ હશે. ટ્રેનમાં પણ આપણે ભગવદ ગીતાનો ક્લાસ લીધો હતો. આવતા જતા કીર્તન લીધું હતું, કથા. ત્યાં પણ સવારથી લઈને રાત સુધી, સવારમાં કીર્તન ચાલુ થઈ જાય, સાંજે આવીને કીર્તન ચાલુ થાય, આખો દિવસ કથા.
સવાર બપોર સાંજ પ્રસાદ, ભગવાનના દર્શન. આ ભગવાન પોતે કે છે, એવું નથી કે ઇસ્કોને આ બનાવેલું છે પદ્ધતિ. બરાબર, ઘણા બધા એમ કે ભાઈ આખો દી થોડું ભક્તિ કરવાનું હોય. સવારે 5 મિનિટ ડીંગ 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 અગરબત્તી કરી લે, સાંજે 5 મિનિટ ડીંગ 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 અગરબત્તી કરી લે, પૂરું થઈ ગયું ભાઈ. બહુ ઊંડું ના ઉતરાય, ભક્તિમાં બહુ ઊંડું ઉતરાય નહીં. અરે ભગવાન કહે છે સતતમ, સતતમ શબ્દ વાપર્યો છે, કન્ટિન્યુઅસ. બરાબર, કારણ કે આપણા પિતા છે. પિતા હમસ્ય જગતો માતા ધાતા પિતામહ. બરાબર, ભગવાન બહુ ક્લિયરલી કહે છે. તો કોઈ વેદોનો કર્મકાંડ વાળો વિભાગને ખાલી માને તો ભગવાન કે બહુમાં બહુ તો ઉપલા ગ્રહમાં જે પાછા નીચે પડવાના છે. બરાબર, પણ ભગવાનના ભક્તો તો કે જે મારું અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે, ભગવાન કે એની ચિંતા નથી કરવાની. યોગ સેમમ વહામ્યહમ. બરાબર, તો કઈ રીતના અનન્ય ચિંતન ભગવાનનું થશે? તો પદ્ધતિ શરૂઆત ભોગ લગાડવાથી, જે આપણે 3જા અધ્યાયથી શીખીએ છીએ. 3જા અધ્યાયમાં ભગવાન એમ કીધું તો ભોગ લગાડશો તો પાપનો નાશ પામશે. પણ અહીંયા 9મો અધ્યાય છે, આ કર્મયોગ નથી, આ પ્યોર ભક્તિ યોગ છે. એટલે અહીંયા પાપના નાશ માટે નહીં, ભગવાનની પ્રસન્નતા માટે ભોગ લગાડવાની વાત છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, કે મારા ભક્તો ખૂબ પ્રેમપૂર્વક ભાવપૂર્વક મને પત્રમ પુષ્પમ ફલમ તોયમ આનો ભોગ લગાડે છે. બરાબર, જે કઈ કરે યત કરોસી યદનાસી યજ્જુહોસી દદાતિ યત, બધું મારા માટે. મદ અર્પણમ, એટલે ભગવાન એના પ્રિય ભક્તોનો પક્ષપાત કરે છે. સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષ્યો નસ્તિ મે યે ભજંતી તું મામ ભક્ત્યા, ભગવાન કે જે મારું ભજન કે મયી તે ચાપ્યહમ, એ મને પ્રિય છે. તો ભગવાન એના ભક્તો પ્રત્યે થોડોક પક્ષપાત કરે છે. એના એક્ઝામ્પલ ઘણા બધા છે, તમે જોવો તો. બરાબર, શાસ્ત્રની અંદર. ઓકે, તો આ બધી ચર્ચા થઈ અને ચર્ચાના અંતે એક શ્લોક આવ્યો, છેલ્લો, જે શ્લોકનું નામ મનમના ભવમદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ શ્લોકની આપણે ગઈકાલે ચર્ચા કરી હતી, 9.34. ભગવાન એમ કીધું તારું મન મને આપી દે, મદ ભક્તો તું મારો ભક્ત બની જા, મધ્યાજી તું મારી પૂજા કર, મામ નમસ્કુરુ તું મને નમસ્કાર કર. અર્જુનના મનમાં પ્રશ્ન થાય, પ્રભુ તમારો ભક્ત બનવું, તમારામાં મન લગાડવું, તમારું ચિંતન કરવું, તમારી પૂજા કરવી, તમને જ નમસ્કાર કરવા, થોડુંક તમારા વિશે હજી વિસ્તારપૂર્વક માહિતી આપો. ભગવાન કે અત્યાર સુધી બધું આપી તો દીધું, 9મા અધ્યાયના અંત સુધીમાં ભગવાને બધું આપ્યું છે. આ જે વિભૂતિ યોગની ચર્ચા કરવા જઈએ છીએ, આ વિભૂતિ યોગની એક ઝલક 7મા અધ્યાયમાં જ આપી દીધી. યાદ આવે છે? પાણીમાં હું સ્વાદ છું, બુદ્ધિશાળીઓની હું બુદ્ધિ છું, યાદ આવે છે? અગ્નિનું હું તેજ છું, જીવોની અંદર રહેલી ચેતના હું છું. કેટલા બધા એક્ઝામ્પલ 7મા અધ્યાયમાં આપ્યા હતા. 7મો અધ્યાય જ છે ને, કે હું ખોટો છું? 7મો જ છે ને? હા, 7 મતલબ વિભૂતિ યોગની ચર્ચા ત્યાં થઈ ચૂકી છે, નવું નથી. એટલા માટે બલદેવ વિદ્યાભૂષણજી અને વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર, શ્રીપાદ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર આપણને કહે છે કે 9મા અધ્યાયના અંતે ભગવદ ગીતા પૂરી થઈ ગઈ. તો આ એક ઇન્ટરવલ છે. હવે 10મા અધ્યાય, બરાબર, ઇન્ટરવલ કે બાદ આ બરાબર ફરીથી મૂવી ચાલુ થાય છે. શું કામ આ મૂવી ફરીથી ચાલુ થાય છે? તો ભગવાને કીધું ભોગ લગાડવાનો, પણ શું કામ ભોગ લગાડવાનો? શેનો ભોગ લગાડવાનો? શું આપણે પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરવું જોઈએ? ભોગ લગાડશું તો કેવા ગુણ આપણામાં પ્રગટ થશે? ભગવાનના 8મા અધ્યાયમાં એક શ્લોક આવ્યો છે કે મારા ધામમાં કોઈ આવે તો પાછો કોઈ દિવસ અહીં આવતો નથી. તો એ ધામ કેવું છે? બરાબર, અને ધામને પામવા માટે હું તો મારું તો બંધન છે કર્મો, સત્વગુણ રજોગુણ તમોગુણ, હું તો બંધાયેલો છું. તો એના વિશે થોડી ડિટેલમાં માહિતી આપીને એમાંથી બહાર નીકળવાનો રસ્તોય સમજાવો. બરાબર, તો આ જ જે જ્ઞાન અત્યાર સુધી જે ચર્ચા થઈ 9 અધ્યાય સુધીમાં, એ જ જ્ઞાનને વિસ્તારપૂર્વક કહે છે. એટલે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર શ્રીપાદ અને શ્રીપાદ બલદેવ વિદ્યાભૂષણજી કહે છે કે 9મા અધ્યાયના અંતે 9.34માં ભગવદ ગીતા કન્ક્લુડ, પૂરી થઈ ગઈ. વિભૂતિ યોગથી અર્જુનના નવા પ્રશ્નથી ફરીથી આગળ ચાલુ થવાનું છે. ઓકે, તો હવે વિભૂતિ યોગ, હું તમને બધાને પ્રશ્ન પૂછું છું, વિભૂતિ એટલે શું? અહીં નીચે લખેલું છે અને એના સિવાયનું કેજો. નીચે લખેલું છે પરમેશ્વરનું ઐશ્વર્ય. વિભૂતિ એટલે શું અને શું કામ એ જાણવી છે? વિશિષ્ટ લાક્ષણિકતાઓ, એટલે એ જાણીને ભગવાન પ્રત્યે વધારે આપણને પ્રેમ થઈ શકે. વિશિષ્ટ લાક્ષણિકતાઓ. લતા માતાજી શું કહો છો? વિભૂતિ એટલે શું?
હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાનની અદ્વિતીય શક્તિ. અદ્વિતીય શક્તિ. ચંદ્રિકા પરમાર માતાજી, વિભૂતિ એટલે શું? વિભૂતિ. ભગવાનની અદ્વિતીય શક્તિ. હા, અદ્વિતીય શક્તિ. બીજું વિભૂતિ એટલે શું? ઉર્મિલા સાધુ માતાજી, બોલો બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, ભગવાનની બધી અલગ અલગ શક્તિઓ, અલગ અલગ સ્વરૂપો. ઓકે, સિમ્પલ ભાષામાં કહીએ તો આ જગતની અંદર જે કંઈ પણ ગ્રેટ વસ્તુ તમને દેખાય છે એની અંદર રહેલું જે ગ્રેટનેસ છે ભગવાનના કારણે છે, એને કહેવાય વિભૂતિ યોગ. સિમ્પલ. અને આ કહેવાનું કારણ શું છે? વિભૂતિ યોગ ભગવાન શું કામ કહે છે? તો કે જીવનો એક સામાન્ય સ્વભાવ છે કે જીવ હંમેશા ગ્રેટનેસ પ્રત્યે આકર્ષિત થાય છે. ખોટી વાત છે? સાચી વાત છે ને? ક્રિકેટની વાત આવે તો સચિન તેંડુલકરની ચર્ચા કરવામાં આવે, વિરાટ કોહલીની ચર્ચા કરવામાં આવે. અત્યારે બીજું કોણ ફેમસ છે મને ખબર નથી, પણ એની અંદર જે ગ્રેટ હોય એની ચર્ચા કરવામાં આવે. બોલિવૂડની ચર્ચા કરીએ તો ભાઈ એની અંદર અમિતાભ બચ્ચનની ચર્ચા થાય, બરાબર, સલમાન ખાન, શાહરુખ ખાનની ચર્ચા થાય, બરાબર. જે તે ફિલ્ડની અંદર જે ગ્રેટ હોય હંમેશા જીવ એના પ્રત્યે આકર્ષણ ધરાવે છે. સાચી વાત છે ને? બરાબર. તો એ કહેવાય વિભૂતિ. ભગવાન કહે છે કે આ જગતની અંદર જે કંઈ પણ વિશિષ્ટ શક્તિમાન જે છે, બરાબર, એની અંદર રહેલી જે ગ્રેટનેસ, એમાં રહેલી શક્તિ મારા કારણે છે. એટલે ભગવાન વિભૂતિ યોગ કહે છે, કારણ કે ભગવાન જીવનો સ્વભાવ જાણે છે. ભગવાન જીવનો સ્વભાવને જાણે છે, કારણ કે પિતા છે ને, તો પિતાને ખબર હોય ને કે બાળકનો સ્વભાવ કેવો છે. એટલા માટે ભૌતિક જગતની અંદર બરાબર છોકરા છોકરીનું નક્કી થાય, લગ્ન નક્કી થાય, તો એની પહેલા એની વિભૂતિ જોવામાં આવે. માતા પિતા જાય દીકરાના ઘરે અને જોવે કે દીકરો જોબ કરે છે, સરકારી નોકરી છે કે નહીં, બરાબર, કે પ્રાઇવેટ નોકરી છે, કેટલો પગાર છે, ઘરના મકાન છે કે નહીં, કે ભાડે રહે છે, બરાબર, ગામડે જમીન છે, બરાબર. ખેડૂત લોકોમાં તો તમને ખબર છે ને, ઘરની જમીન જોઈએ, ગામડે મકાન જોઈએ, સિટીમાં પાછું મકાન જોઈએ. અમારી દીકરી ખેતરે નહીં જાય, ખેતર જોઈએ પણ ખેતરે નહીં જાય, કામ નહીં કરે, છે કે નહીં અત્યારે, બરાબર. તો આ છે વિભૂતિ, કે આપણે લોકો આ વિભૂતિ જોઈને જ આકર્ષિત થાય છીએ. ભગવાનને ખબર હતી, એટલે અર્જુન આપણા વતી ભગવાનને કહેશે, ભગવાન થોડી વિભૂતિ બતાવી દો ને. તમે કહો છો મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, થોડું વધારે વિસ્તારપૂર્વક તમે કહેશો ને તો થઈ જશે. મન મના ભવ મદ ભક્તો વાળું તમે જે શ્લોક કીધો ને પ્રભુ, અમે કરી લઈશું, પણ થોડું હજી વિસ્તારપૂર્વક સમજાવશો. આ અધ્યાયની એક બીજી એક વિશિષ્ટતા છે. શું છે આ અધ્યાયની વિશિષ્ટતા? ચતુશ્લોકી ગીતા. ચતુશ્લોકી ગીતા. આ અધ્યાયની અંદર ચતુશ્લોકી ગીતા છે. 4 એવા શ્લોક છે શ્રીમદ ભગવદ ગીતાના, ખૂબ જ મહત્વના કહી શકાય, કે જેની અંદર આખી ભગવદ ગીતાનો જે ઇસેન્સ, જે સાર છે ભગવાને મૂક્યો છે. એટલે કોઈ 4 શ્લોક બરાબર વાંચે સમજે તો ભગવદ ગીતાનો સાર ગ્રહણ થાય છે, બરાબર. તો વિભૂતિ યોગ, ભગવાનની વિભૂતિ, આજનો અધ્યાય તરફ આગળ વધશું. જે પિક્ચર તમે સામે જોવો છો, કૃષ્ણ અને બલરામજી ઉભા છે, નારદજી પાછળથી આવે છે, બરાબર. દ્વારિકાનું પિક્ચર છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ 10મ સ્કંદની અંદર દ્વારિકા વિશેનું જે વર્ણન તમે વાંચો તો તમને ખબર પડે કે એ સમય કેવડું વિશાળ દ્વારકા હતું. આજે આપણે દ્વારકા જઈએ છીએ, હમણાં દ્વારકા જવાના છીએ, આવતા મહિને દ્વારકાની યાત્રા છે. તમે લોકો કેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અમારી સાથે દ્વારકા સોમનાથ માટે? હાઉ મેની? બોલો બોલો, કેટલા લોકો આવી રહ્યા છો અમારી સાથે આ ક્લાસમાંથી? બસ 13-14 લોકો જ છે. વૈષ્ણવ સાથે ધામમાં જવું એ સૌથી મોટો લાહવો છે આ જીવનનો, બરાબર. તમે તમારી રીતના ગમે એટલી વાર જશો, ધામ પ્રગટ થશે નહીં. ભગવાનનું ધામ ભગવાનના ભક્તોના શ્રી મુખેથી પ્રગટ થાય છે. ધામ દર્શન, આંખથી દર્શન કરવાથી ધામ પ્રગટ ના થાય. અને આંખથી દર્શન કરીએ બરાબર છે, બરાબર, લાખો લોકો જાય છે ને વૃંદાવન, બરાબર, રોજ એટલી ભીડ છે. દર્શન કરીને આવી અને જીવનમાં પરિવર્તન થાય છે? નથી થતું. પણ જે ભગવાનના શુદ્ધ ભક્તો સાથે દર્શન કરવા જાય છે, ત્યાં એના ચરણકળમાં બેસીને એક કથા સાંભળે છે, પ્રવચન સાંભળે છે, ત્યારે ધામ ખરા અર્થમાં એની સામે પ્રગટ થાય છે. અને ત્યારે એના જીવનમાં વાસ્તવિક પરિવર્તન આવે છે, બરાબર. તો ભક્તો સાથે ધામમાં જવું જોઈએ.
ઓપોર્ચ્યુનિટી હતી તમારી પાસે. અત્યારે તો પાઠ પ્રભુએ રજીસ્ટ્રેશન બંધ કર્યું છે, બરાબર, પણ તમારી પાસે એક ઓપોર્ચ્યુનિટી હતી. દ્વારિકા, દ્વારિકાનું વર્ણન શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદની અંદર જે વર્ણન આવે છે કે ભગવાનને કેટલી રાણીઓ હતી? કેટલી રાણીઓ હતી ભગવાનને? 16,108. ભગવાનને 16,108 રાણીઓ છે. દરેક રાણી ને 10-10 પુત્રો છે. દરેક રાણીને એક દીકરા છે. એના પુત્રો અને બધું થઈને ભાગવત કહે છે કે ભગવાનનો પોતાનો પરિવાર 1 અબજનો છે. કેટલા? 1 અબજ. અને ભાગવતમ કહે છે કે એ સમયે દ્વારકાની અંદર 9 લાખ વિશાળ મહેલો હતા. 1, 2, 3, 4 ની કેટલા? 9 લાખ. અને દ્વારકાનું જે વર્ણન આવે છે, એની જે શેરીઓ, સુંદર વર્ણન છે. ત્યાંના ગાર્ડન, બરાબર, આબેહૂબ અત્યારનું તો મેટ્રો સિટી, બરાબર, કઈ ન કહેવાય એની સામે. એવું વર્ણન દ્વારિકાનું આવે છે. એટલા માટે દેવી દેવતાઓ છે, ભગવાનનું જે દ્વારિકા જોઈ અને મોહિત થઈ જતા. બરાબર, દેવી દેવતાઓ વિઝિટ કરવા આવવા માટે વારંવાર વિનંતી કરતા. નારદજી તો વારંવાર આવતા જોવા માટે. બરાબર, નારદજી એકવાર જોવે છે કે માણસો 1 લગ્ન કરે તો હેરાન થઈ જાય છે, 1 પત્ની માન હચવાય, અને આ ભગવાન સુપર ગૃહસ્થ બનીને બેઠા છે, 16,108 રાણી, કેવી રીતના મેનેજ કરતા હશે? નારદજી જોવા જાય છે. એક મહેલમાં કૃષ્ણ છે, માતા રૂક્ષ્મણીજી સાથે બેઠા છે ને વાતચીત કરે છે. બીજા મહેલમાં જાય છે, માતા સત્યા સાથે બેઠા છે, બાળકો સાથે રમી રહ્યા છે. ત્રીજા મહેલમાં જાય, માતા જામવંતી સાથે બેઠા છે, ઝૂલી રહ્યા છે. તો નારદજી અલગ અલગ 16,000 જેટલા પણ મહેલ હતા, 16,108 જે મુખ્ય મહેલો, બધાની વિઝિટ કરે છે. નારદજી આશ્ચર્યચકિત થાય છે, કારણ કે દરેક મહેલની અંદર કૃષ્ણ સેપરેટ છે. 16,108 રાણી છે, તો સામે 16,108 કૃષ્ણ છે. શ્રીમદ ભાગવતની અંદર આબેહૂબ વર્ણન આપવામાં આવ્યું છે. બરાબર. તો અત્યારે જે આપણે દ્વારકા જે નાનું સિટી આપણને લાગે, પણ ખરા અર્થમાં દ્વારકા આજના દ્વારકાથી લઈ અને કચ્છના અખાત સુધી ફેલાયેલું વિશાળ દ્વારકા હતું. બરાબર. આજે આપણે દ્વારકા જઈને જગત મંદિરના જે દર્શન કરીએ છીએ, એ મંદિર કોઈ સામાન્ય મંદિર નથી. ભગવાનના પુત્ર પ્રદ્યુમ્નજી, ભગવાન અને રૂકમણીજીના પુત્ર પ્રદ્યુમ્નજી, એના પુત્ર અનિરુદ્ધજી, અને અનિરુદ્ધજીના પુત્ર વજ્રનાભજી. વજ્રનાભજી દ્વારા સ્થાપિત કરવામાં આવેલા ડીટી એટલે વિગ્રહ, સાદી ભાષામાં કહી તો મૂર્તિ. મૂર્તિ ના કહેવાય, તમને સમજાય એટલા માટે કહું છું. હવેથી યાદ રાખજો કે જે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય વેદોક મંત્રોચ્ચાર દ્વારા, જેની પૂજા અર્ચના થતી હોય રેગ્યુલર એવરીડે, એને વિગ્રહ કહેવાય છે. બરાબર. ભગવાનનું એ સાક્ષાત સ્વરૂપ છે. ભગવાને 12મા સ્કંદમાં ભાગવતમમાં કીધું છે. તો એ વિગ્રહ જે આજે તમે દ્વારકામાં જોવો છો, સામાન્ય વિગ્રહ નથી, ભગવાનના પરપૌત્ર વજ્રનાભજી દ્વારા ઇન્સ્ટોલ ડીટી છે. એટલા માટે મંદિરે જવું જોઈએ, કારણ કે ભગવાન સાક્ષાત છે દ્વારકાધીશ. કોઈ સામાન્ય કોઈ કહેવાય કે કોઈ આવ્યા અને પથ્થરમાંથી કોતરીને મૂકી દીધેલી એ મૂર્તિ નથી. ભગવાનના પરપૌત્ર વજ્રનાભજી દ્વારા ઇન્સ્ટોલ થયેલા ડીટી છે. વૃંદાવનમાં 4 દેવ 4 મહાદેવ, એની સ્થાપના પણ એમના પુત્ર વજ્રનાભજીએ કરેલી છે. બરાબર. તો આવું જે દ્વારકા, શું કામ જવું જોઈએ દ્વારકા? શું કામ આ તમને મહિમા હું કહું છું ભગવાનનો? કારણ કે તમને આકર્ષણ થાય કૃષ્ણ પ્રત્યે. બરાબર. તો આજે 10મો અધ્યાય વિભૂતિ યોગ એટલા માટે જ છે કે જે લોકો નવા ભક્તો છે, જે લોકોને કૃષ્ણ પ્રત્યે એટલો પ્રેમ નથી, જે લોકો કૃષ્ણને ઓળખતા નથી, એને આ 10મો અને 11મો અધ્યાય દ્વારા ભગવાન આકર્ષિત કરવા માંગે છે. બાકી જે ભગવાનના શુદ્ધ ભક્તો છે ને, એને ખાસ 10મા અધ્યાય અને 11મા અધ્યાયમાં બહુ રુચિ હોતી નથી, કારણ કે એમાં ભગવાનનું ઐશ્વર્ય છે. અને ભગવાનના શુદ્ધ ભક્તોને ભગવાનના ઐશ્વર્યથી બહુ મતલબ નથી, એને ભગવાનના પ્રેમથી મતલબ છે. બરાબર. પહેલા શ્લોકની અંદર મેં તમને કહ્યું ને કે ભગવદ્ ગીતા પૂરી થઈ ગઈ. અહીંયા ભગવાન શું બોલે છે? જો પહેલો શ્લોક વાંચો. શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચ યત્તે હમ પ્રિયમાણાય વક્ષ્યામિ હિત કામ્યયા. પહેલો શબ્દ શું છે? ભૂય. ભૂય એટલે ગમે સંસ્કૃતના એક્સપર્ટ હોય તો એને પૂછો કે ભાઈ ભૂયનો અર્થ શું થાય? બરાબર. અને અમારા પ્રભુપાદ આચાર્ય બરાબર શું ટ્રાન્સલેટ કરે છે? જો ભૂય એવ મહાબાહો. ભૂય એટલે અગેન. ભૂય એટલે અગેન. અગેન એટલે ફરીથી, મતલબ આગળ કહેવાય ગયું છે. એટલા માટે બલદેવ વિદ્યાભૂષણજી અને વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહે છે કે ઓલરેડી આગળ આ જ્ઞાન અપાઈ ગયું છે, એને જ વિસ્તારપૂર્વક કહે છે. એટલે પ્રભુ અહીંયા એટલે પ્રભુપાદ કહે છે, ઓ માઇટી આર્મ્ડ અર્જુન, મહાબાહો અર્જુન,
because you are my dear friend, for your benefit I shall speak you to you further વધારાનું આગળ, giving knowledge that is better than what I have already explained. એટલા માટે ભગવાન કહે છે મહાબાહો અર્જુન સાંભળતું, શૃણુ, સાંભળવાનું બહુ જ મહત્વ છે. શૃણુ, સાંભળતું. શું સાંભળવાનું છે? તો કે અત્યાર સુધી જે કઈ મેં જ્ઞાન આપ્યું છે, અગાઉ આપેલું છે, એના કરતા પણ વધારે શ્રેષ્ઠ. મતલબ એ જ જ્ઞાનને હું વધારે એક્સપ્લેન કરું છું, જેથી સમજવા માટે આપણને વધારે સરળ થશે. બરાબર. અહીંયા શબ્દ છે પ્રિયમાણાય. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન માય ડિયર ફ્રેન્ડ, તું મારો ડિયર ફ્રેન્ડ છે. અત્યારે મોડર્ન બરાબર બધા છોકરા છોકરીઓ કહેતા હોય ને, તો તમારો ડિયર ફ્રેન્ડ છે. બરાબર. ભગવાનને એ કહેતા ત્યારે સંસ્કૃતમાં પ્રિય માણાય, અર્જુન તમારો પ્રિય માણાય છે. ક્યારે ભગવાન કહેતા હશે વિચાર કરો, પ્રિય માણાય. અર્જુને પ્રૂવ કર્યું છે કે ભગવાનનો એ પ્રિય માણાય છે. આ જે પ્રસંગ તમે જોવો છો પિક્ચરની અંદર, ફોટામાં, પીપીટીમાં, શું કહેવા માંગે છે પ્રસંગ? કે જ્યારે યુદ્ધ ની ઘોષણા થઈ ગઈ તો બલદેવજી અને ભગવાન કૃષ્ણએ નક્કી કર્યું કે ભાઈ આપણે આ યુદ્ધની અંદર એક્ટિવલી પાર્ટિસિપેન્ટ નથી થવાના. શું કામ? કારણ કે એક બાજુ કુંતી માતા જે છે, બરાબર, એ ભગવાનના ફઈ થાય છે, સગાવાલા છે. બીજી બાજુ તમે દુર્યોધન જોવો, દુર્યોધન એન્ડ પાર્ટી, તો દુર્યોધન તો ભગવાન કૃષ્ણનો વેવાય થાય છે આમ જોવા જોઈએ તો. કારણ કે દુર્યોધનની પુત્રી જે લક્ષ્મણા છે, એના લગ્ન ભગવાનના પુત્ર જામવંતી અને ભગવાનના પુત્ર સાંબ એની સાથે લગ્ન થયા છે. તો દુર્યોધન તો ભગવાનનો વેવાય છે આમ જોવા જાય તો. એટલે બલરામજી કહે છે કે એક બાજુ આપણા વેવાય છે ને એક બાજુ આપણી ફઈ છે. આપણે તો બે બાજુ એટલું જ સગું છે, તો આપણે આમાં કઈ વધ કરવો નથી. આપણે આ યુદ્ધમાં, બલરામજી કહે છે કે નથી પડવું. કૃષ્ણ કહે છે કે દાઉજી તમે કહો છો વાત સાચી, પણ હું મારા ભક્તને એકલો ના મૂકી શકું. બરાબર, હું મારા ભક્તને એકલો નહીં મૂકી શકું, તો મને એટલી તો છૂટ આપો કે એટલી હું ગાઈડ કરી શકું. ભલે હું શસ્ત્ર નહીં ઉપાડું, હું ગાઈડ કરી શકું. બલરામજી કે ઠીક છે, એવું કરી શકો. અને બલરામજી તો તરત યાત્રા ઉપર નીકળી ગયા. અને કૃષ્ણએ ઘોષણા કરી કે હેલ્પ કરવાના છે. જેવું અર્જુન અને દુર્યોધનને ખબર પડી, દુર્યોધન દોડીને આવે છે. એને ખબર હતી કે ભગવાન પાસે જે પેલો જાય તો ભગવાન એને બરાબર એને મનોવાંછિત વરદાન આપશે, ગાઈડ કરવા માટે જે કઈ જરૂર પડશે એ કરશે. દુર્યોધન પેલા પહોંચી ગયા, ભગવાન સુતા હતા. તો દુર્યોધન બાજુમાં ભગવાનના સિંહાસન ઉપર બેસી ગયો. થોડી વાર પછી અર્જુન આવ્યા. અર્જુને જોયું ભગવાન સુતા છે, તો અર્જુન ત્યાં ભગવાનના પગ ચરણ કમળ પાસે નીચે બેસી ગયા. હવે એવું નતું કે ભગવાનના રૂમ ની અંદર બીજા કોઈ સિંહાસન નહોતા. બરાબર ને, આપણું હપ્તા ઉપર મકાન હાલતું હોય તો આપણા ઘરમાં બરાબર ને સોફા સેટ હોય છે કે જેમાં 5 જણા બેસી શકે. પ્લાસ્ટિકની ચેર હોય કે એમાં બીજા 5 જણા ગોઠવાય. તો આ તો અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે, એના રૂમમાં કઈ એક જ સિંહાસન હોય, એક જ ખુરશી હોય, એવું બને નહીં. પણ અર્જુનને ખબર હતી કે શું કરવું જોઈએ, ભગવાનની સામે મારું શું લેવલ છે. અર્જુન ત્યાં નીચે બેસી જાય છે. અને ભગવાન જેવા ઉઠે છે તો સ્વાભાવિક છે કોઈ વ્યક્તિ ઉઠે ઊંઘમાંથી અને એની નજર પેલા પગ બાજુ પડે ને, ઉભા થાય જોવે. તો એવું તો નહીં કે ઉઠાણ સીધું આમ સાઈડમાં જોવે. બરાબર, એવું તો ના બને પ્રેક્ટિકલી. તો ભગવાનની નજર અર્જુન ઉપર પડી. ભગવાન ઉઠ્યા અને ભગવાને કીધું કે ભાઈ પેલી નજર મારી અર્જુન ઉપર પડી છે, એટલે હું અર્જુનને કહેવાય કે એને જે જોઈતું મનોવાંછિત વરદાન આપીશ. ઓપ્શન 2 છે, અર્જુન અને દુર્યોધન સાંભળી લો. ઓપ્શન 2 છે, કાં તો મારી સેના જે ચતુરંગી નારાયણ જે સેના છે, અને કાં તો હું નિશસ્ત્ર. હવે અર્જુનનો પેલો ચાન્સ છે કે અર્જુન બોલ શું જોઈએ છે? અર્જુન કે પ્રભુ તમે. કાંઈ વિચારવાનું કોઈ નહીં, કોઈ તર્ક વિતર્ક, કોઈ દલીલ નહીં. અર્જુન કે ભગવાન તમે જોઈએ. ભગવાન કે છે અર્જુન મગજ તો ઠેકાણે છે ને, શસ્ત્ર નથી ઉપાડવાનો. અર્જુન કે ભગવાન કઈ વાંધો નહીં, કઈ જરૂર નથી, તમે શસ્ત્ર ના ઉપાડો તોય. તમારા વગરનું, જેમાં કૃષ્ણ નથી એવી આ જગતની કોઈ વસ્તુ મારા માટે શું કામની. અને જેમાં કૃષ્ણ હોય તો કદાચ હાર થશે ને તો પણ એ મારા માટે જીત છે. આજ કૃષ્ણ ભાવનામૃત છે. બરાબર, કે જેમાં કૃષ્ણ નથી એવું આ જગતની કોઈ પણ વસ્તુ આપણને કર્મને બાંધે છે. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. 3જા અધ્યાયનો શ્લોક યાદ કરો. અર્જુન ભગવદ્ ગીતાને ઘોળીને પી ગયા છે. એવું નતું કે અર્જુનને કઈ ખબર નથી. આ તો અર્જુન વિષાદ યોગ ઇલ્યુઝન, ભગવાને એને યોગ માયામાં મૂક્યા છે. કારણ કે ભગવાનને ભગવદ્ ગીતા બોલવી છે એટલા માટે અર્જુન સિલેક્શન કરે છે ભગવાનનું. અને દુર્યોધન વિચાર કરે છે પેલો ચાન્સ અર્જુનને આપ્યો તો હમણાં તો નારાયણ સેના માગી લેશે, તો આપણે તો ધર્મનો ધક્કો થયો. પણ જેવો અર્જુન ભગવાનને માગી લે છે, અર્જુન મનમાં હરખાય, દુર્યોધન મનમાં હરખાઈ જાય છે.
આ તો મૂર્ખ છે અર્જુન, કે એને ખબર જ નથી પડતી. નારાયણ સેના લેવાય ને, હવે કૃષ્ણ તો આમે શસ્ત્ર નથી ઉપાડવાના. દુર્યોધન ખુશ થઈ જાય છે ને ભગવાન કે છે તો ચાલો એ કે હવે સેનાને મારા ભેગી મોકલી દો, હું તો નીકળું હસ્તિનાપુર. ભગવાને સેનાને મોકલી દીધી. દુર્યોધન હસ્તિનાપુર પહોંચીને મામા શકુની પાસે જાય છે. મામા, આજે તમે મારા ઉપર ખુશ થશો કે મારો ભાણેજ બહુ સારું કામ કરીને આવ્યો છે પહેલી વાર. કે શું થયું? હું એ કે ગયો હતો ને ભગવાને 2 ઓપ્શન આપ્યા હતા. કૃષ્ણએ 2 ઓપ્શન આપ્યા હતા. નારાયણ સેના નિશસ્ત્ર, મેં નારાયણ સેના માગી છે. તમને મારા ઉપર ગર્વ થશે. શકુની કે તું મોટો મૂર્ખ છો, તું હજી ઓળખી નથી શકતો કૃષ્ણને. શકુનીને ખબર હતી એકચ્યુઅલી. શકુની આખી યુદ્ધ ભૂમિ ઉપર કોઈનાથી ડરતો હોય ને, એ કૃષ્ણથી જ ડરતા હતા. બરાબર, યુદ્ધ ભૂમિ ઉપર શકુનીને ખબર હતી કે છળ કપટમાં મારા જો કોઈ પિતાજી હોય ને તો એ કૃષ્ણ છે. કારણ કે શકુની છળ કપટ ની અંદર માસ્ટર બ્લાસ્ટર હતો. ગમે એમ કરીને એ બરાબર યુદ્ધ જીત્યા. આની પહેલા એ ઓલા પાસા ફેંકવાની રમતમાં તમને ખ્યાલ છે, ત્યારે ભગવાનની હાજરી નહોતી. બરાબર, હવે એને ખબર હતી કે ભગવાન સાક્ષાત સામે હાજર છે. છળ કપટમાં તો મારા પિતાજી છે. કાર્યક્રમ પૂરો થઈ ગયો. તું મોટો મૂર્ખ છો દુર્યોધન. બરાબર, તો આ પ્રસંગ છે એ પ્રમાણ પૂરે છે કે ભગવાન કેવી રીતના અર્જુનને કહે છે કે યત્તે હમ પ્રિય માણાય, અર્જુન તું મારો પ્રિય મિત્ર છે. એમ જ તો કઈ આખા અધ્યાય, આખા ભગવદ ગીતામાં ભગવાન અર્જુનને વારંવાર નથી કહેતા અર્જુન તું મારો પ્રિય સખા છે, અર્જુન તું મારો પ્રિય મિત્ર છે. અનસૂયવે અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો, ભક્તો અસી મેં સખા ચેતી પ્રિય માણાય. ભાઈ એમને અનંત કોટી બ્રહ્માંડના સ્વામી કોઈ જીવ માટે આ શબ્દ નથી ઉચ્ચારતા. એના માટે સંપૂર્ણ શરણાગતિ છે અર્જુનની, કમ્પ્લીટ સરેન્ડર. આખી ભગવદ ગીતા, કુરુક્ષેત્રનું આખું યુદ્ધ પૂરું થાય, અર્જુનના પોતાના 5 પુત્રોના ગળા કાપી અને અશ્વત્થામાં લઈને જાય છે. આખા મહાભારતમાં એક એવો શ્લોક નથી કે અર્જુને ભગવાન ઉપર શંકા કરી હોય કે તમે નારાયણ છો, તમે પરમ બ્રહ્મ છો. આજના અધ્યાયમાં અર્જુન કહે છે પરમ બ્રહ્મ પરમ ધામ, તમે પરમ બ્રહ્મ છો ને મારા દીકરાના માથા કપાઈ જાય. અરે વાત આપણે ત્યાં કરીએ કે અભિમન્યુ, એકલો અભિમન્યુ અને 6-7 મોટા મોટા મહારથીઓ મળી અને અધાર્મિક રીતે યુદ્ધના નિયમોની વિરુદ્ધ જઈ અને અભિમન્યુનો વધ કરે છે. છતાંય અર્જુન અને 5 પાંડવો કે કુંતી મહારાણી ભગવાન પાસે જઈને કમ્પ્લેન નથી કરતા. અને આપણે તો ભક્તિ કરતા હોય ને થોડાક દી 16 માળા જો થઈ જાય ને થોડાક દી મંગલા આરતી નિયમિત થઈ જાય, અને જો આપણા જીવનમાં કઈક મુશ્કેલી આવી, સારો એવો જો તાવે આવી ગયો, બરાબર, એટલે આપણે તો પેલા માળા સાઈડમાં મૂકી દઈએ. આખા ગામમાં કોઈ નહોતો મળ્યો, હું જ મળ્યો હતો. તમારી ભક્તિ કરું છું, માળા કરું છું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠું છું, કોઈ નો મળ્યું, હું જ મળ્યો બીમાર થવા માટે. આ તારી માળા. બરાબર, પણ આ શીખવું જોઈએ. શું કામ આ 5 પાંડવો, કુંતી મહારાણી, અર્જુનજીના આપણે જીવન ચરિત્ર વિશે વારંવાર ભગવદ ગીતામાં ચર્ચા કરીએ છીએ. શીખવાનું છે, એ જ તો ભગવદ ગીતા છે. ભગવદ ગીતાને જે ઘોડીને પી ગયા એ આ મહાન ભક્તો છે, અને એની ચર્ચા ભાગવત કરે છે. ભગવદ ગીતા ફિલોસોફી છે, અને ભાગવત એટલે ભગવદ ગીતાને ઘોડીને જે પી ગયા એ મહાન ભક્તોનું જીવન ચરિત્ર. પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ, અમરીશ મહારાજ, બરાબર, એ ભાગવત. એટલા માટે ભગવદ ગીતા પછી ભાગવતમ વાંચવું જોઈએ, ત્યારે કન્સેપ્ટ ક્લિયર થાય. ભગવાન કહે છે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યનો ન તો દેવગણ જાણે છે ન તો મહર્ષિઓ જાણે છે. શું કામ? કારણ કે દેવતાઓ કે મહર્ષિઓ કેવી રીતે જાણે? કારણ કે બધાના ઉત્પત્તિ કરનાર સ્વયં કૃષ્ણ છે. બધા જ ભગવાન માંથી આવ્યા છે. આગળ કહ્યું હતું ને, ભૂમિરાપો અનલો વાયુ ખમ્મનો બુદ્ધિ રે વચ્ચે 7મા અધ્યાયમાં પરાશક્તિ અપરાશક્તિ અને જગતના ચર અને અચર જે કઈ કહો એ બંને આ મારી શક્તિમાંથી ઉત્પન્ન થયા ભગવાને. બરાબર ને? 4, 5 અને 6 શ્લોક વાંચો, બરાબર ને? 5મા અધ્યાયમાં ત્યાં ભગવાને બહુ ક્લિયરલી આપણે સમજાવ્યું. અને આ અધ્યાયમાં પણ ભગવાન કહે છે અહમ સર્વસ્ય પ્રભુ. બરાબર. અને શ્રીમદ ભાગવતમના જે ચતુશ્લોકી ભાગવતમ છે એના પેલા શ્લોકમાં ભગવાન એ જ કહે છે કે આ જગતની ઉત્પત્તિ પહેલા હું હતો, પાલને હું કરું છું, અને આ જગતનું સંપૂર્ણ જ્યારે પ્રલય આવશે, નાશ થશે, ત્યારે હું એકલો વધીશ. બરાબર. તો ભગવાન એટલા માટે કહે છે કે મને કોઈ જાણી ના શકે. હું જેટલું કહું એટલું તમે મારા વિશે જાણી શકો. આપણા ઘરમાં 110 વર્ષના દાદા હોય તો એ દાદા નાનપણમાં શું કરતા હતા એ આપણને ખબર હોય નહીં. બરાબર. બા નાનપણમાં શું કરતા હતા આપણને ખબર ના હોય, તો બા ને દાદા આપણે બાજુમાં બેઠા હોય જે આપણને કહે કે નાના હતા ત્યારે અમે આ કર્યું, આ કર્યું, આ કર્યું, તો એટલી ખબર પડે. એનાથી વધારે આપણે જાણી શકીએ નહીં. એમ ભગવાન એટલા માટે કહે છે કે દેવતાઓ સુદ્ધા ભગવાનને જાણતા નથી. બરાબર. મનુષ્યોમાં માત્ર એ જ મોહરહિત છે, સમસ્ત પાપોથી મુક્ત થાય છે જે ભગવાનને જાણવાની કોશિશ કરે છે. શું?
કે ભગવાન અજન્મા છે. ભગવાને ફરીથી કીધું યો મામ અજમ. અજ એટલે મારો કોઈ જન્મ નથી. શું કામ વારંવાર કહે છે? ચોથા અધ્યાયથી ભગવાન કહેતા આવે છે મારો કોઈ જન્મ નથી. આ ત્યાં ભગવાને ચોથા અધ્યાયમાં કીધું તું અજો અપી સન અવ્યાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. મારો કોઈ જન્મ નથી, મારા ઉપર કોઈ તત્વ નથી. અલ્ટિમેટ સુપ્રીમ તત્વ હું છું. પરમ તત્વ, પરમ બ્રહ્મ, પરમ સત્ય, જે કઈ કહો એ હું છું. ઈશ્વર કહો, ભગવાન કહો. ભગવાન આ ફરીથી કે છે હું અજન્મા છું, મારો કોઈ જન્મ નથી. હું અનાદિ છું, મારી પેલા કોઈ નહોતું, મારો આદિ કોઈ જ નથી, એટલે હું અનાદિ છું. અને સર્વગ્રહ મંડળ લોક મહેશ્વરમ. બરાબર, ગોલોક ચાટ આપણે ભણ્યા હતા. ભૌતિક બ્રહ્માંડ થી લઈ જે દુર્ગા દેવીનું સ્થાન છે, એનાથી ઉપર ભગવાન શિવજીનું સ્થાન છે, એનાથી ઉપર ભગવાન હરિ વિષ્ણુનું સ્થાન છે, અને એનાથી ઉપર ભગવાન ગોલોક વૃંદાવન ધામમાં બિરાજમાન છે. જે બ્રહ્માજી સ્વયં લખે છે ગોલોક નામની નિજ ધામની તલે તસ્ય દેવી મહેશ હરિધામ સુતે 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 તે પ્રભુવા નિત્યા વિસ્તાશ્ચ એન ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામિ. બ્રહ્માજી પોતે કે છે આપણા પરમ પિતા, તો ભગવાન અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે. શું કામ કે છે વારંવાર? કારણ કે આપણને એની સાથે પ્રેમ થઈ જાય. બધા જ દેવી દેવતાઓ ભગવાનને રિસ્પેક્ટ ઓફર કરવા માટે જયારે માતા દેવકીજીના ગર્ભમાં હતા ત્યારે રોજ આવતા. શિવજી, બ્રહ્માજી, બધા જ. શિવજી તો ભગવાનને ખૂબ પ્રેમ કરે છે. એટલે વૈષ્ણવમાં જયારે કોઈનું નામ લેવામાં આવે તો શિવજી છે એ બધા વૈષ્ણવોના શિર મોર છે. એટલે ભાગવત કહે છે વૈષ્ણવા નામ યથા સંભો. એટલા માટે આપણે શિવજીને બહુ પ્રેમ કરીએ છીએ. આપણે વૈષ્ણવોથી વધારે શિવજીને ઇવન શિવ ભક્તો પણ પ્રેમ ના કરી શકે. કારણ કે શિવજી પોતે જ ભાગવતની અંદર કહે છે કે મને વિષ્ણુના ભક્તોથી વધારે કોઈ પ્રિય નથી. આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ. બરાબર. અને પછી કહે છે કે તદીય સમર્ચના, એના જે તદીય જે વિષ્ણુ ભક્તો છે એનાથી વધારે મને કોઈ પ્રિય નથી. પદ્મ પુરાણનો શ્લોક છે. એટલે વૈષ્ણવો છે શિવજીને બહુ પ્રિય છે, અને શિવજી વૈષ્ણવોને બહુ પ્રિય છે. બરાબર. તો હવે આપણે બધા આવ્યા ક્યાંથી? ભગવાને કીધું ને કે આ બધી જગતનો ઉત્પત્તિ કરતા હું છું. આપણને તો એવું ભણાયું ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ કે આપણે વાંદરામાંથી આવ્યા છીએ. પણ ભગવાન એ સમજાવે છે કે 7 ઋષિ, 4 કુમાર, 14 મનુ. 7 ઋષિ કયા કયા? અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ. આપણું ગોત્ર જ્યાંથી આવે છે એ ગોત્ર છે. બરાબર. અને 4 કુમારો જે બ્રહ્માજીના 4 માનસ પુત્ર, સનત, સનાતન, સનંદન અને સનત. અને 14 મનુઓ. ભગવાન 6થા શ્લોકમાં કહે છે 7 ઋષિ, 4 કુમાર, 14 મનુ. બધા મારા મનમાંથી મેં ઉત્પન્ન કરેલા છે, અને બધા જીવો એમનામાંથી આવે છે. એટલે કોઈ એમ કે આપણે વાંદરામાંથી આવ્યા છીએ, તો એને કેવું ભાઈ તમે વાંદરામાંથી આવ્યા હોય કે તમારા માતા પિતાજી કે દાદા વાંદરામાંથી આવ્યા હોય તો અમને કોઈ વાંધો નથી, પણ અમે વાંદરામાંથી નથી આવ્યા. કારણ કે ભગવાન ક્લિયરલી કહે છે કે ભાઈ આપણે તો સપ્તર્ષિઓના બાળકો છીએ, આપણે મનુ મહારાજના પુત્રો છીએ, આપણે દક્ષ પ્રજાપતિના બાળકો છીએ. ભગવાન આ બહુ ક્લિયરલી કહે છે ને. બરાબર. તો પછી ભગવાન આ બધું સમજાવે છે. શું કામ? હમણાં આપણે વાત કરી એમ કે અત્યાર સુધી ભગવાને કીધું કે મારા પવિત્ર નામનો જપ કરો, બધું કરો. તો વિભૂતિ યોગ શું કામ? ભગવાન એટલા માટે કહે છે એતામ વિભૂતિ યોગમ ચ મમ યો વેતિ તત્વતઃ. ફરીથી એક શબ્દ આવ્યો તત્વતઃ. ચોથા અધ્યાયના 9મા શ્લોકમાં પણ તત્વતઃ શબ્દ આવ્યો હતો. એના પછી પણ એકવાર તત્વતઃ આવ્યો હતો. હું શ્લોક ભૂલી ગયો, ત્યારે મેં તમને યાદ દેવડાવ્યું હતું ક્યાં તત્વતઃ આવ્યું હતું. અને પાછું આજે તત્વતઃ. ભગવાનને તત્વતઃ ડિટેલમાં જાણવાના છે. તો શું થશે? તો ભગવાન કહે છે સો અવિકલ્પેન યોગેન. કેવો યોગ? યોગ એટલે શું? યોગ 1 2 3 4 આ યોગ છે કે પછી આ યોગ છે અનુલોમ વિલોમ, કે પછી આ યોગ છે ઓમ? કયો યોગ? યોગ શબ્દની વ્યાખ્યા આપો. કમ ઓન ફાસ્ટ. યોગ એટલે ભક્તિમય સેવા દ્વારા ભગવાન સાથે જોડાવું. ભક્તિમય સેવા દ્વારા ભગવાન સાથે જોડાવું. તો યોગનો ખરો અર્થ ભગવદ્ ગીતાની અંદર જે ભગવાન આપે છે એ યોગ એટલે યોગી નામ અપી સર્વેશા મદગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ. એ યોગ છે કે જે ભગવાનને શ્રદ્ધાપૂર્વક ભજે છે, મદગતે અંતરાત્મના, જેના ચિંતનમાં સતત કૃષ્ણ રમે છે, એ યોગી છે.
તો એવો યોગ પ્રાપ્ત થશે. કેવો? અવિકલ્પેન, કે જેનો કોઈ વિકલ્પ નથી. આપણે તો વિકલ્પ છે, આને ભગવાન માની, આને ભગવાન માની, આને ભગવાન માની, આને ભગવાન માની. કૃષ્ણ ભક્તિમાં આવે તો પેલી ચિંતા એ થવા માંડે કે પેલા પૂજા અર્ચના કરતા તેને ખોટું તો નહીં લાગી જાય ને. અત્યાર સુધી દેવી દેવતાઓની પૂજા કરી છે, આની પૂજા કરી છે, સાંઈબાબાની પૂજા કરી છે, ફોટા રાખ્યા હતા, મૂર્તિ રાખી હતી, અને હવે ભગવાન એમ કે છે કે મારી પૂજા કરો. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. અને હવે ભગવાન કૃષ્ણની પૂજા કરશો ને બીજી બધી પૂજા નહીં કરીએ તો દોષ તો નહીં લાગે ને. ભગવાન કહે છે અવિકલ્પેન યોગેન, કોઈ વિકલ્પ ના હોવો જોઈએ. હવે એનો મતલબ એવું નહીં કે બીજા દેવી દેવતાઓનું આપણે અપમાન કરીએ. સાદું ઉદાહરણ છે કે એક સ્ત્રીના લગ્ન થાય, દીકરીના લગ્ન થાય અને સાસરે જાય એ દીકરી, તો એનો પ્રેમ એના પતિ માટે હોય, પણ ઘરના બધા સભ્યોની માન આપે છે, બધાને પ્રણામ કરે છે, બરાબર, બધા માટે જમવાનું રસોઈ બનાવે છે, બધા માટે એના કેવાય બેડ, એના કપડા વોશિંગ મશીનમાં નાખવાથી લઈને બધી સેવા કરે છે ને સવારથી સાંજ સુધી. પણ કોને થકી કરે છે? કોના થકી કરે છે? પતિ. બરાબર ને? કોઈ પણ સ્ત્રીના પતિ થકી એના ફેમિલી મેમ્બરની સેવા કરે. એમ આપણા પતિ અવિકલ્પેન, કોઈ વિકલ્પ નથી. આપણા પતિ કોણ છે? ભગવાન છે, આપણા સ્વામી. આગળ કીધું ને, હું જ પિતા છું, અહમ બીજ પ્રદ પિતા, આજે કે છે ભગવાન. તો એ આપણા પતિ છે. મેરો તો ગિરધર ગોપાળ દૂસરા ના કોઈ, મીરાબાઈ કે છે ને. એટલે મીરાબાઈ કે છે, મીરાબાઈને ખબર છે કે અવિકલ્પેન યોગેનમાં આપણે યુજતે જોડાવાનું છે. બરાબર, ક્યાં જોડાવાનું છે? અવિકલ્પેન યોગેન. જ્યારે આપણે અવિકલ્પેન યોગેન યુજતે થશે તો ભગવાન કે કોઈ શંકા નથી કે મારા ધામમાં. બરાબર, આ કરવું પડશે. ક્યારે થશે? તો કે એતામ વિભૂતિ યોગમ છે, જ્યારે આપણા વિભૂતિ યોગને આપણે સમજશું, ત્યારે આપણે ભગવાનને તત્વતઃ જાણીશું, અને તો આપણને અવિકલ્પેન યોગેન પ્રાપ્ત થાય ને તો આપણે ભગવત ધામ જઈશું. એટલા માટે ભગવાન આ વિભૂતિ યોગ કહે છે. બરાબર, ભગવાનની વિભૂતિ અપાર છે, ભગવાનનું ઐશ્વર્ય અપાર છે. ભગવાન જયારે મથુરામાં પ્રવેશ કરે છે, નાના બાળકોથી લઈ અને સ્ત્રીઓથી લઈ અને ભગવાન ની કાગા ડોળે રાહ જોતા હોય છે કે અમારા સ્વામી. જેવી ખબર પડે છે મથુરામાં કે કૃષ્ણ અને બલરામ આવ્યા છે, તો જે માતાજીઓ સ્નાન કરીને તૈયાર થઈ રહી હતી, આંખનું કાજળ હોઠ ઉપર, હોઠની લાલીમાં, આંખમાં, બરાબર, ઉપર પહેરવાના વસ્ત્રો નીચે પહેરવાના વસ્ત્રો ઉપર આડા અવડા વીંટાળી અને બે બાકડી થઈ જાય છે. અમારા સ્વામી આવી ગયા, અમારા કૃષ્ણ આવી ગયા. બરાબર, નાના બાળકો ફૂલની માળાઓ લઈને, બધા જ પ્રભુજી, જેટલા પુરુષો હતા બધા કામ ધંધો છોડીને ભગવાન માટે ઉપહારો લઈને હાજર થઈ ગયા. અમારા ભગવાન આવી ગયા. ભગવાનનું વિભૂતિ, ભગવાનનું ઐશ્વર્ય અપાર છે. બરાબર, તો એ જ ઐશ્વર્ય ને સમજવા માટે ભગવાન આ અધ્યાયની અંદર ચતુશ્લોકી ગીતા આપે છે. 4 શ્લોક 10.8 થી ચાલુ થાય, અને પહેલો જે શ્લોક છે 10.8 નો, ભગવાન પોતાના વિશે કહે છે અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. બુદ્ધિમાન કોને કહેવાય? બુદ્ધિમાન કોણ છે આ જગતની અંદર? કે જે જાણે છે અહમ સર્વસ્ય પ્રભવો. અહમ એટલે કોણ? કાલ પરમાત્મા દેવ બાબા. કોણ અહમ એટલે કોણ? અહીંયા હું એટલે કોણ બોલે છે? કૃષ્ણ. એની કન્ફ્યુઝન છે? કોઈ કન્ફ્યુઝન કે આ કૃષ્ણ દ્વારા નથી બોલાયો? લોકો આવી જ રીતના ભોળવી રહ્યા છે સમાજની અંદર કે કૃષ્ણ નથી બોલ્યા, કારણ કે આમાં કૃષ્ણ શબ્દ નથી લખ્યો. તો ફરીથી યાદ દેવડાવું કે આ બે વ્યક્તિ વચ્ચેની ચર્ચા છે, બે વ્યક્તિ વચ્ચેની વાર્તાલાપ છે. તો વાર્તાલાપ જ્યારે બે વ્યક્તિ વચ્ચે થાય તો વારંવાર એમાં નામ વચ્ચે મૂકવાની જરૂર નથી. તમે મારી સાથે વાત કરતા હોય, તમે કઈ વારંવાર મને ઇન્ટ્રોડક્શન ના આપો ને. તમે મને ફોન કરો, બરાબર, ને જો મારા મોબાઈલમાં તમારો નંબર સેવ હોય એટલે, બરાબર, તો તમે ડાયરેક્ટ મારે યાર વાત કરો, હા પ્રભુજી, બરાબર. કદાચ પહેલી વાર વાત કરતા તમે એકાદ વાર કહો હા બરાબર પ્રભુજી હું આ બોલું છું, વિક્રમી કૃષ્ણ બોલું છું. પછી તમે જેટલી વાર બોલશો એટલી વાર કહેશો હું વિક્રમી કૃષ્ણ બોલું છું, હું પરેશ શાહ બોલું છું, હું પરેશ શાહ બોલું છું, હું પરેશ શાહ બોલું છું, કે હું ચંદ્રિકાબેન પરમાર બોલું છું, ચંદ્રિકાબેન પરમાર બોલું છું. વારંવાર કહેશો ના, બરાબર. એમ ભગવદ ગીતામાં ભગવાને આગળ કહી દીધું વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. વાસુદેવ કૃષ્ણ હું છું. તો વારંવાર તમને કહે છે દરેક શ્લોકમાં અહમ સર્વસ્ય પ્રભો, મતલબ કૃષ્ણ અર્જુન કહે છે કે હું એટલે કૃષ્ણ છે. સિમ્પલ. કેમ લોકો સમજી નથી શકતા? કારણ કે ભગવાન પ્રત્યે ઈર્ષા કરે છે. કેમ લોકો સમજી નથી શકતા? કારણ કે પરંપરામાંથી જ્ઞાન નથી પ્રાપ્ત કરતા. કેમ લોકો સમજી નથી શકતા?
કારણ કે લોકો પોતાની બુદ્ધિ અને તર્કથી ભગવાનને સમજવા માંગે છે. ભગવાન બુદ્ધિથી નથી સમજી શકાતા, ભગવાન તર્કથી નથી સમજી શકાતા. ભગવાનને સમજવા માટે ગુરુનું આશ્રય લેવો પડે. અને ગુરુ એને કહેવાય જે પરંપરામાં હોય, જે જ્ઞાની હોય, જે બીજાના ડાઉટ સોલ્વ કરે. ગુરુ એને કહેવાય જે વૈષ્ણવ હોય. બરાબર, બહુ ક્લિયરલી છે શાસ્ત્ર. એટલા માટે આપણે સમજી શકીએ છીએ કે અહમ સર્વસ્ય પ્રભો, કૃષ્ણ બોલે છે. મત સર્વમ પ્રવર્તતે, બધું મેં ઉત્પન્ન કર્યું છે, બધું મારા કારણે ચલાયમાન છે, ઓટોમેટિક નથી. ઘણા બધા એમ કે ભાઈ ઓટોમેટિક નથી. ભગવાન કે મારા કારણે છે. આગળ 7મા અધ્યાયમાં આ જ વસ્તુ કીધી હતી, યાદ આવે છે? મયી સર્વમ ઇદમ પોતમ સૂત્રે મણિગણા ઇવ, કે મોતીની માળામાં દોરો દેખાતો નથી પણ દોરો છે. 7.7 મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય વાળો શ્લોક. સેમ વસ્તુ ભગવાન ત્યાં કીધી હતી, આ ફરીથી રિપીટ કરે છે. મત સર્વમ પ્રવર્તતે, મારાથી જ બધું પ્રવર્તમાન છે, ચલાયમાન છે. ઇતિ મત્વા, આ જે મત જે છે, આ જે જ્ઞાન છે, આ ફિલોસોફી છે, જાણી લે કોઈ. અને જો ભજનતે, મારા ભજનમાં લાગી જાય. અહીં લખ્યું છે જ્ઞાન, અહીં લખ્યું છે હઠયોગ, અહીં લખ્યું છે અષ્ટાંગ યોગ, વેદો વાંચવા. ભજનતેનો મતલબ શું થાય? ભજનતે એટલે શું? વેદો વાંચવા, હિમાલયમાં તપ કરવું, એક પગે ઉભો રહી જવું. શું ભજનતે એટલે? ભજન કરવું. ક્લિયર. નાના બાળકોને પૂછો તમે 5મા ધોરણના, ભજનતે એટલે શું? એટલો બરાબર સિમ્પલ વર્ડ છે સંસ્કૃતનો. ભજનતે એટલે ભજન કરવું. ઇતિ મત્વા ભજનતે મામ, મામ એટલે કોનું? કૃષ્ણનું. તો ભગવાન કહે છે બુધા ભાવ સમન્વિતા, આ બુદ્ધિશાળી છે. તો બધા કૃષ્ણનું ભજન કરી નથી શકતા. મનુષ્યાણામ સર્વેસુ, ભગવાને 7મા અધ્યાયમાં કીધું છે. બરાબર, હજારો લોકો મનુષ્યો હોય, બરાબર, એમાંથી કોઈક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે કચ્છિનમાં આવેથી ભગવાન કહે છે એમાં કોઈક વિરલો એવો નીકળે, મામ વેતી તત્વત, જે મને જાણે. તો બુદ્ધિશાળી છે, જે ભગવાનને જાણે છે. ભગવાન કે આ જગતનું હું પાલન કરનાર છું, હું ઉત્પન્ન કરનાર છું, અને કોઈ આ જાણી લે. ઓટોમેટિક નથી. બરાબર. કોણ છે કે ખારા સમુદ્રના કિનારે 50 ફૂટ 60 ફૂટ દૂર 50 ફૂટ ઉપર નારિયેળીની અંદર મીઠું પાણી ભરનાર કોણ છે? કોણ છે? કઈ મોટર મૂકેલી છે એ તળની અંદર કે પાણી ઉપર ચડાવે છે ને એને મીઠું મધ જેવું બનાવીને આપણને આપે છે સરસ મજાના હાર્ડ કવર ની અંદર? કોણ કરતું હશે? કઈ શક્તિ છે? ભગવાન કે મત સર્વમ પ્રવર્તતે, એ મારા કારણે થાય છે. તો ભગવાનના ભક્ત જયારે આ રીતના ભગવાનને જાણે છે, તો ભગવાન એના ભક્ત પાસે શું અપેક્ષા રાખે છે, અથવા તો ભગવાનના ભક્તો શું કરે છે, એનો આ બીજો શ્લોક છે. ઘણા બધા એમ કે ને કે શું તમે ઇસ્કોન વાળા રોજ બરાબર કથા ને રોજ કીર્તન ને રોજ લેવલ 1 નો ક્લાસ ને લેવલ 2 નો ક્લાસ ને જયારે નવરા થાવ ત્યારે હરે કૃષ્ણ કરતા હોય, બરાબર, સવારથી સાંજ સુધી ભક્તિમાં લાગી રહ્યા હોય. ક્યાં કીધું છે આવું? આમ તો 9મા અધ્યાયમાં તો કીધું સતતમ કીર્તયંતોમાં, સતત મારું કીર્તિ, મારા ગુણગાન ગાવ. ભગવાન અહીંયા કે છે મારા ભક્તો શું કરે છે? 10.9 મચ્ચિતા, મારા ભક્તોનું ચિત્ત મારામાં છે. સતત ભગવાનનું ચિંતન. મદગત પ્રાણા, ભગવાનના ભક્તોનું પ્રાણ ભગવાન માટે છે. સવારથી લઈને સાંજ સુધી ભગવાનનો ભક્ત જે કઈ કરે કોના માટે કરે? પૂર્ણપણે ભગવાન માટે. અને એ શું કરે? બોધયંત, એકાબીજાને બોધ આપે, પરસ્પરમ, એકાબીજાને બોધ આપે. તમે મને બોધ આપો, કંઈક શીખડાવો, હું તમને કંઈક શીખડાવું રોજ, બરાબર. તો શેનો બોધ આપીએ આપણે? શેર બજારનો? શેનો? કરંટ અફેર્સ નો? શેનો બોધ આપીએ છીએ? તો ભગવાન કે કથયંતશ્ચ, કથા. કોની કથા? કોની કથા? એટલે ભગવાન ક્લેરિટી આપે છે, મામ. કોની કથા? એ મામ એટલે કોની કથા કરવાનું કે છે? કૃષ્ણની. બરાબર. તો ક્યારે કરવાની? 15 દિવસે એકવાર, મહિને એકવાર? કૃષ્ણ કે નિત્યમ. એક એક શબ્દ છૂટા પાડો શ્લોકને. કેટલો સુંદર શ્લોક છે. બધા ડાઉટ આપણે ક્લિયર થઈ જાય. એક એક શબ્દ છૂટા પાડો. મચ્ચિતા, મદગત પ્રાણા, બોધયંત પરસ્પરમ, કથયંતશ્ચ, મામ એટલે કૃષ્ણનું. કેટલી વાર? 1 વાર, 2 વાર, 3 વાર? નિત્યમ. નિત્યમ એટલે શું? સિમ્પલ વર્ડ છે ને, નિત્યમ. રોજ, કન્ટિન્યુઅસ, એવરીડે, નિત્યમ. બરાબર ને? તો શું થશે? ભગવાન કે તુષ્યંતી ચ રમંતી ચ, એમાં તુષ્ટિ થશે, પરમ સંતોષ થશે, અને રમંતી એટલે પરમ આનંદ પ્રાપ્ત થશે. 54ની બેચ ચાલે છે. અને અહીંયા કેટલા એવા વિરલાઓ છે જે પહેલેથી જોડાયેલા છે, જેની આ 20મી બેચ, 25મી બેચ, 30મી બેચ છે. આનંદ વગર થઈ શકે? કઈક આનંદ આવતો હશે.
કઈક સંતોષ થતો હશે વારંવાર સાંભળવાનું. અહીં લલિત કુમાર વેદ પ્રભુ છે, મીરા માતાજી છે, હર્ષા માતાજી છે, વિમલા માતાજી છે, બરાબર, ઉર્મિલા માતાજી છે, કીર્તિમાન સચ્ચીપુત્ર પ્રભુ, સ્વભક્તિ માતાજી, શોભના માતાજી, હું અહીં જેટલા નામ બરાબર મને ઉપર ઉપર દેખાય છે, પૂર્ણિમા માતાજી છે, બરાબર, પ્રકાશ પ્રભુ છે, મોના માતાજી, મોહનસિંહ વાલસી બારિયા પ્રભુ, મિત્રવિંદા માતાજી છે, બરાબર, જ્યોતિ માતાજી છે, જયેન્દ્ર પ્રભુ, જય કિશોરી માતાજી છે, પછી હેમંત પ્રભુ છે. આ બધા એવા લોકો છે જેને વારંવાર માનસી માતાજી, સુરક્ષા માતાજી, ગીતા પ્રિયા વરજરાની માતાજી, ગોર ગુરુનાથ પ્રભુ, અરાધિકા માતાજી, ઇવન મારા સિનિયર છે. મેં ગઈકાલે વાત કરી તમને કે આ લોકો ઇવન મારા સિનિયર છે, છતાં વારંવાર આવે છે. વાય? તુષ્યંતી ચ રમંતી ચ, કંઈક થતું હશે તો આવતા હશે ને રોજે. એક મૂવી કેટલી વાર જોવો, ગમે એટલું સુપર ડુપર હિટ મૂવી હોય, અત્યારે છાવા મૂવી છે સુપર ડુપર હિટ, કેટલી વાર જોવા જાવ? એક વાર, બીજી વાર કોક લઈ જાય, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર, 10મી વાર જોવા જાવ. કોઈ એમ કે હાલો આજ છાવા, કાલ છાવા, પરમદી છાવા, પછી છાવા, છાવા છાવા, જાય કોઈ? કેટલી વાર જાય કોઈ? ગમે એટલું, કદાચ એક કે 10,000 કરોડ નું બજેટ વાળું મૂવી હોય, કેટલી વાર જોવું ગમે? 2 વાર 3 વાર, ત્યાં લિમિટ આવી જાય. પણ ભગવદ્ ગીતાના ભક્તો તમારી સામે એક્ઝામ્પલ છે. 133 પાર્ટિસિપન્ટ માંથી લગભગ 70% તો એવા છે જે નિત્યામ રેગ્યુલર જોડાય છે. શું કામ? કારણ કે તુષ્યંતી ચ રમંતી ચ થાય છે. આનું પ્રેક્ટિકલ એક્ઝામ્પલ હું તમને આપું છું. એમનેમ તો કોઈ આવતું નહીં હોય ને. અહીંયા કોઈને પૈસા તો આપતા નથી કે ભાઈ એક વખત મારો ક્લાસ એટેન્ડ કરશો તો ભાઈ 50 રૂપિયા કે 100 રૂપિયા, બરાબર, એક આખી બેચ પૂરી કરો તો 1800 રૂપિયા, બરાબર, એવું તો છે નહીં. નથી તમે મને પૈસા આપતા બોલવાનું. હું મારો કામ ધંધો, બિઝનેસ, મારી ડોક્ટરની પ્રેક્ટિસ બરાબર મોડી ચાલુ કરું છું. બધા ડોક્ટરો 9 વાગે પ્રેક્ટિસમાં ભાગીને બેસી જાય, મારા દર્દી, મારા દર્દી, મારા દર્દી. હું 10 વાગે જાઉં, ક્યારેક 10:30 વાગે જાઉં. શું કામ? શું કામ? કઈક આમાં મને આનંદ આવતો હશે ને, બોલવામાં, તમને સમજાવવામાં, કહેવામાં. તમે રોજ તમારો કામ ધંધો, બિઝનેસ મૂકીને આવો છો, કેમ? વાય? પ્રેક્ટિકલ છે ને. તુષ્યંતી ચ રમંતી ચ. ભગવાન એના ભક્તો પાસે આ અપેક્ષા રાખે છે, અને ઇસ્કોન આ કરી રહ્યું છે. આપણને, તમને મને ગર્વ થવો જોઈએ કે ઇસ્કોન જે છે સંસ્થા, એ એક્ઝેક્ટ ભગવદ્ ગીતાના વર્ડ ટુ વર્ડ જીવન જીવવા માટેની પ્રેરણા આપે છે. એ વસ્તુ જુદી છે કે બધા એ પ્રમાણે કરતા હોય કે ના કરતા હોય, પણ જે ઇસ્કોનની અંદર જે હાયર લેવલના જે ડિવોટી છે, ભગવાનના જે શુદ્ધ ભક્ત છે, એ 100% વર્ડ ટુ વર્ડ ભગવદ્ ગીતાને જીવે છે. ખાલી વાંચવાનો મતલબ નથી, જીવવાની છે. તો ભગવાન શું કરે છે? ભગવાનના ભક્તો તો નિત્યમ રોજ કથા કરે છે. ચાલો, ભગવાન શું કરે? તો ભગવાન કે તેસામ સતત યુક્તા નામ. જો પાછો શબ્દ આવ્યો સતત, કે આ લોકો સતત યુક્તા નામ જોડાયેલા છે ને. શેમાં જોડાયેલા છે? તો કે ભજતામ, મારી ભક્તિમાં રોજ આવે છે. કેવી રીતના આવે છે ભાઈ? પરાયણે આવે છે. તો ભગવાન શબ્દ વાપરે છે પ્રીતિપૂર્વકમ. કેવી રીતના? રોજ મંગલા આરતીમાં આવે છે. શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, રોજ ક્લાસમાં આવે છે. અહીં ટ્રાવેલિંગ કરતા હોય, વિશાલ ગાવિત પ્રભુ રોજ ટ્રાવેલિંગ કરતા હોય છે. પુષ્પા માતાજી ટ્રાવેલિંગમાં હોય છે. કેટલા એવા વૈષ્ણવ છે. આપણે વિક્રમ પંડ્યા પ્રભુજી ખૂબ બિઝી છે, બરાબર, મોટા બિઝનેસમેન છે, મોટી મોટી કોલેજો ચલાવી રહ્યા છે. છતાંય એ ત્યાં બેઠા બેઠા પોતાના લેપટોપમાં સાઈડમાં ક્લાસ ચાલુ રાખીને સાંભળતા હોય. વાય? બરાબર, પરાયણે નહીં, પ્રીતિપૂર્વકમ. હું 2-4 જણાને એક્ઝામ્પલ આપું છું, પણ આમાં મોટા ભાગના લોકો છે ગૃહસ્થ છે, બરાબર. 99%, 100% કહો ને, થોડા બાળકોને છોડી દો કદાચ, 100% ગૃહસ્થ છે, 100% લોકો બિઝી છે, છતાં અહીંયા આવે છે. કેમ? પ્રીતિપૂર્વકમ. ભગવાનના ભક્તો પ્રીતિપૂર્વકમ ભગવાનને ભજે છે. તો ભગવાન શું કરશે? ભગવાન કે દદામી બુદ્ધિ યોગમ, હું એને બુદ્ધિ યોગ આપીશ. તો ભગવદ્ ગીતા કોણ સમજી શકે? હવે ખબર પડી તમને? અત્યાર સુધી હું તમને પહેલા અધ્યાયથી કહું છું કે ભગવદ્ ગીતા બજારમાંથી ભગવદ્ ગીતાની એક બુક લઈ આવીને ઘરે બેસીને વાંચવાથી આવડવાની નથી. કારણ કે એ સમજવા માટેની બુદ્ધિ યોગ કોણ આપશે? દદામી બુદ્ધિ યોગમ, હું આપીશ. કોણ? કૃષ્ણ. હું નહીં, કૃષ્ણ આપશે, એમ કહું છું. દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ પયાંતિ તે. કેવો બુદ્ધિ યોગ આપશે આપણને? ડોક્ટર બની જઈશું આપણે, એન્જિનિયર બની જઈશું ભગવદ્ ગીતા વાંચીને. એના કરતા પણ ઉપર તમ યેન મામ પયાંતિ તે, ભગવાન કે મારી પાસે આવી જશે, ફરીથી જન્મ મૃત્યુના ચક્કરમાંથી જ છૂટી જશે. ભગવાન કે એવું જ્ઞાન આપું છું. તો ભગવાન ત્યારે કૃપા કરે છે. આ ક્યારે દદામી બુદ્ધિ યોગમ થશે? તમને એમ થાય કે મને ભગવદ્ ગીતા કેમ સમજાતી નથી? તો એટલા માટે કે આપણે હજી આ 10.9માં શ્લોક પ્રમાણે જીવન જીવતા નથી.
જે દિવસથી આપણે 10.9 પ્રમાણે જીવન જીવવાનું ચાલુ કરશું, મચ્ચિતા મદગત પ્રાણા બોધ્યંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ, જે દી આ થશે 9મો શ્લોક, અને 9મો શ્લોક કેવી રીતના થશે કે જે દી આપણે 8મો શ્લોકને માનીશું, અહમ સર્વસ્ય પ્રભો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. જે દી 8મા શ્લોકને આપણે ઘોળીને પી જશું, માની લઈશું, તે દી 9મો શ્લોક છે જીવનમાં પ્રેક્ટિકલી એપ્લાય થશે. જેવો 9મો શ્લોક જીવનમાં પ્રેક્ટિકલી એપ્લાય થશે તેવો 10મો શ્લોકનું જ્ઞાન બુદ્ધિયોગ આપણા હૃદયમાં પ્રગટ થશે, અને જેવો બુદ્ધિયોગ આપણા હૃદયમાં પ્રગટ થશે એવું 11મા શ્લોકનું રિઝલ્ટ આપણને પ્રાપ્ત થશે. શું રિઝલ્ટ થશે? તે સમયવા અનુકંપાર્થ, ભગવાન અનુકંપા કરશે આપણા ઉપર. શેની અનુકંપા કરશે? અહમ અજ્ઞાનમ અજમતમ, કે એની અંદર રહેલો જે કઈ અજ્ઞાનજન્ય અંધકાર છે, નાશ્યામી, હું એનો નાશ કરી નાખીશ. આત્મભાવસ્તો જ્ઞાન દીપે ને ભાસ્વતા, ત્યારે જ્ઞાન રૂપી પ્રકાશમાં દીપક વડે હું કોણ કરશે? આ આપણા હૃદયમાંથી અંધકાર કોણ દૂર કરી શકે? ભગવાન અને ભગવાનના રિપ્રેઝેન્ટેટિવ એટલે કે આપણા ગુરુ મહારાજ. એટલા માટે આપણે બોલીએ છીએ ને, ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. અજ્ઞાન રૂપી જે તિમિર નામનો રોગ જે આંખમાં થયો, એમાં જે જ્ઞાનની જે બોટલ છે એમાં એક સલાકા બોળે, અને એ સલાકા જ્ઞાન રૂપી જે સલાકાનું અંજન જે આંજી દે આપણા આંખમાં, અને ત્યારે આપણી આંખો ખુલી જાય. ચક્ષુર ઉન્મિલિતમ યેન, બધું જ આપણી સામે પ્રગટ થઈ જાય કે હું કોણ છું, ભગવાન કોણ છે, મારા જીવનનો ઉદ્દેશ્ય શું છે. બરાબર, ભગવાન આ કરાવડાવે છે, ભગવાન આ વ્યવસ્થા કરે છે. દેવહૂતિ માતાની ઈચ્છા થઈ ત્યારે ભગવાન સ્વયં પ્રગટ થયા કપિલ મહારાજ સ્વરૂપે. જ્યારે પરીક્ષિત મહારાજના ઈચ્છા થઈ, ભગવાન એમના રિપ્રેઝેન્ટેટિવ મૂક્યા, સુખદેવ ગોસ્વામીજી. ધ્રુવ મહારાજને જ્યારે ઈચ્છા થઈ, ભગવાન એમના રિપ્રેઝેન્ટેટિવ આપ્યા, નારદજી. બરાબર, ભગવાન પોતે આ વ્યવસ્થા કરે છે. તો આ પ્રેક્ટિકલ છે. 8મો થશે તો 9મો થશે, 9મો થશે તો 10મો થશે, 10મો થશે તો 11મો થશે. આને કહેવાય ચતુશ્લોકી ગીતા. ક્લિયર? ઓકે. હવે આ જયારે સાંભળે છે અર્જુન, ત્યારે અર્જુન સ્તુતિ કરે છે, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. આપણને એમ થાય કે અર્જુનને કઈ ખબર નથી. બરાબર, અર્જુન એમ કે છે પરમ બ્રહ્મ તમે છો. પરમ બ્રહ્મ એટલે શું? વેદો ઉપનિષદોમાં આ શબ્દ આવે છે, પરમ બ્રહ્મ. પરમ બ્રહ્મ છે એ ભગવાન માટે શબ્દ વપરાય, અને બ્રહ્મ છે જીવ માટે શબ્દ વપરાય, આપણા માટે. અહીંયા અર્જુન કે છે તમે જ છો પરમ બ્રહ્મ, પરમ સત્ય, પરમ તત્વ, ઈશ્વર કહો, ભગવાન કહો, પૂર્ણ પુરુષોત્તમ કહો, એ પરમ બ્રહ્મ તમે છો. તમે પરમ ધામ છો, તમે પરમ પવિત્ર છો, તમે પુરુષમ, ભગવાન પુરુષ છે, ભગવાનનું એક સ્વરૂપ છે. બરાબર, તમે શાશ્વત છો. દિવ્યમ, તમે દિવ્ય છો, ભૌતિક નથી. આપણે ભૌતિક છીએ. ગઈકાલે વાત થઈ હતી ને આપણે, બરાબર ને? પ્રશ્ન તમે પૂછતા હતા કે ભગવાનનો અગ્નિ સંસ્કાર થઈ ગયો, એનું હાર્ટ અહીંયા પડ્યું રહ્યું, ને પછી ઇન્સ્ટોલ કર્યું. ભગવાન કે દિવ્યમ, અર્જુન કે ભગવાનનું શરીર દિવ્ય છે. આદિદેવમ અજમ વિભુ, એનો કોઈ જન્મ જ નથી. જેનો જન્મ નથી એનું મૃત્યુ કેવી રીતના થાય? અજન્મા, કોઈ જન્મ નથી. ઘણા બધા એમ કે આ તો અર્જુન બોલે છે ને, કૃષ્ણના મિત્ર હતા ને, તો પાકા એ તો બોલી શકે, થોડુંક ભગવાન માટે થોડીક વાહવાહી કરે, મિત્રનો સ્વભાવ હોય. અર્જુન કે હું ખાલી કહું એવું નથી. આહુસ્ત્વામ ઋષય સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચેવ બ્રવીષિમે. ભાઈ ખાલી હું થોડો કહું છું કે અર્જુન કે મારું પોતાનું જ્ઞાન નથી, મારા ખિસ્સાનું જ્ઞાન નથી આપતો મારો અર્જુન. બરાબર, સોરી, કે કૃષ્ણ મારો ભાઈબંધ છે, કે મારા ભાઈનો દીકરો, મામાનો દીકરો થાય એટલે હું કહું છું કે હા તમે નારાયણ છો. ના ના ના, હું નથી કેતો. સર્વે, ભગવાન અહીંયા અર્જુન કે છે સર્વે. કોણ કોણ? તો કે દેવર્ષિ નારદ, અસિત ઋષિ, દેવલ ઋષિ, અરે સ્વયં વેદ વ્યાસ. અર્જુન કે વેદ વ્યાસજી કે છે, જેને 4 વેદ, ઉપનિષદ, સંપૂર્ણ વૈદિક સાહિત્ય જેને આપણને આપ્યું છે. આપણી પાસે જે કંઈ પણ અત્યારે ઉપલબ્ધ જે જ્ઞાનના ગ્રંથો જે છે, વૈદિક ગ્રંથો, એ વેદ વ્યાસજીની કૃપા છે. અને વેદ વ્યાસજીનો રેફરન્સ અહીંયા આપે છે કે હા એમને મને આ કહ્યું છે, સત્યનું આ સમર્થન એને કર્યું છે. એટલે ખાલી અર્જુન કે છે એવું નહીં. બરાબર, હે કૃષ્ણ, તમે જે કહ્યું છે હું સર્વથા સાચું માનીને સ્વીકારું છું. અર્જુનનો આ એટીટ્યુડ છે. ભગવાને જે કીધું છે અર્જુન સ્વીકારે છે. આપણે
આપણે તો ભગવદ્ ગીતામાંથી જેટલું સારું લાગે એટલું સ્વીકારવાનું હોય ભાઈ. એ તો પ્રભુજી કીધા રાખે, બરાબર, એ તો કીધા રાખે. પ્રભુજી નવરા છે. 16 માળા કરો ને બ્રહ્મ મુહૂર્ત માં ઉઠો ને મંગલા આરતી કરો ને ભોગ લગાડો ને પ્રસાદ સિવાય જમવું. પ્રભુજી નવરા છે, એ કરી શકે. આપણે થોડા, આપણે ન કરી શકીએ. આપણો એટીટ્યુડ આવો છે, આપણો આ ભાવ છે. એટલા માટે આપણને ભગવદ્ ગીતા સમજાતી નથી. એટલા માટે સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે, 8મા અધ્યાયના બીજો પ્રશ્ન. અર્જુન પૂછતો તો બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું? ભગવાને કીધું અધ્યાત્મ એટલે એ છે અર્જુન કે જેનાથી સ્વભાવ જ બદલાઈ જાય. વ્યક્તિનો સ્વભાવ જ બદલાઈ જાય. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર્યમાંથી વ્યક્તિ બહાર નીકળી જાય. તો શું કામ આપણી સાથે નથી થતું? શું કામ? આપણે અધ્યાત્મનું પુસ્તક તો વાંચીએ છીએ, લેવલ 1 કરીએ, લેવલ 2 કરીએ, અધ્યાત્મ તો છે ને. શું કામ નથી થતું આપણાથી? બરાબર, કારણ કે આપણે એને એઝ ઇટ ઇઝ ફોલો નથી કરતા. આપણને ગમે ને એટલું ફોલો કરીએ છીએ. એટલા માટે ભગવદ્ ગીતાનું નામ આપ્યું છે પ્રભુપાદે એઝ ઇટ ઇઝ, યથારૂપ, કે જેવું છે એવું એને એક્સેપ્ટ કરો અને પ્રેક્ટિકલી જીવનમાં એપ્લાય કરો. તો અર્જુન અહીંયા કે છે એઝ ઇટ ઇઝ, તમે જેમ કહો છો ને, બરાબર, એઝ ઇટ ઇઝ હું એને સ્વીકારી લઉં છું. કોઈ મારા પોતાના તર્ક વિતર્કો નહીં કે આમ હોવું જોઈએ, આમ હોવું જોઈએ, આમ હોવું જોઈએ. ના ના ના, તમે કીધું ને એક્ઝેક્ટ કૃષ્ણ, બરાબર, આઈ ફોલો યુ, હું તમને ફોલો કરું છું. કે તમને કોઈ જાણી નથી શકતું, દેવતાઓ નહીં, દાનવો નહીં. હે પુરુષોત્તમ, તમે પુરુષોત્તમ છો. સર્વના ઉદ્ભવ સ્થાન તમે છો. સમસ્ત જીવોના સ્વામી તમે છો. મને ખબર છે, અરે દેવોના દેવ મહાદેવ, પણ મહાદેવના પ્રિય, મહાદેવના પણ દેવ તમે છો. એ વિશ્વના, એટલે તો ભગવાન શિવજી ગાય છે કૃષ્ણ કૃષ્ણ જગન્નાથ. સુંદર મજાની સ્તુતિ છે ભગવાન માટે, જગન્નાથ માટે, શિવજી દ્વારા ગવાયેલી. બરાબર, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી જાણો છો. બરાબર, અર્જુન કહે છે. પણ હે કૃષ્ણ, હે પરમ યોગી, મારે તો તમારું સતત ચિંતન કરવું છે. મન મના ભવ મદ ભક્તો, ભગવાને કીધું ને, તો થોડું સ્મરણ કયા કયા રૂપોમાં કરી શકાય એનું થોડું કહો ને મને. અર્જુન, આપણા માટે ભગવાનને કેવી રીતના 24 કલાક યાદ કરી શકાય, સંપૂર્ણ કૃષ્ણ ભાવનામૃતની પરિસ્થિતિ કેવી રીતના આપણા જીવનમાં આવે, એના માટે અર્જુન ભગવાનને રિક્વેસ્ટ કરે છે. કેવી રીતના ભગવાનના ભક્તો દરેક જગ્યાએ કૃષ્ણનું દર્શન કરી શકે છે. હાવ, એટલે અર્જુન ભગવાનને કહે છે કયા કયા રૂપોમાં. હે જનાર્દન, આપ કૃપા કરો, તમારું યોગ ઐશ્વર્યને ફરીથી કહો. શું કામ ફરીથી શબ્દ આવ્યો? એટલે મેં તમને કહ્યું 9મા અધ્યાયમાં ભગવદ્ ગીતા પૂરી થઈ ગઈ. ફરીથી શું કામ? તો કે 7મા અધ્યાયમાં વિભૂતિ યોગની વાત થઈ ગઈ. પાણીમાં હું સ્વાદ છું, બુદ્ધિશાળીઓની બુદ્ધિ છું, જીવનનું જીવ છું, આ બધી વાત તો થઈ ગઈ ને. બરાબર, એના સિવાય અપરાશક્તિ, પરાશક્તિ, પંચમહાભૂત મારા છે, આ બધું શું છે? વિભૂતિ. તો આ બધી ચર્ચા તો થઈ ગઈ. પણ અર્જુન કે છે ફરીથી કયો ને, થોડું રિપીટ કરો ને, તમારો યોગ સામર્થ્ય, તમારું ઐશ્વર્ય થોડું વિસ્તારથી કહો, ડિટેલ. કારણ કે આ સાંભળીને મને તૃપ્તિ નથી થતી. તમે ભલે 7મા અધ્યાયમાં કીધું હોય, પણ મને સંતોષ થતો નથી. હું જેમ જેમ સાંભળું છું એમ મને વધારે સાંભળવાની ઈચ્છા થાય છે. આ અર્જુનનો એટીટ્યુડ છે. ને આપણો એટીટ્યુડ શું છે? પ્રભુજી 9 વાગે ક્લાસ પૂરો થવાનો હતો ને 9 ને 7 થઈ ગઈ, હજી પૂરો તો થયો નથી. આ આપણો એટીટ્યુડ છે. ક્યારે પૂરું કરશો પ્રભુજી? જલ્દી પૂરું કરો. ધર્મેન્દ્ર પ્રભુ ક્યાં છે? હમણાં મને કહે છે પ્રભુજી નોકરીએ જવાનું છે, જોબ ઉપર જવાનું છે. બરાબર, હમણાં ઉતાવળ કરશે. બરાબર ને, 5 મિનિટ મોડું થાય. આ આપણો એટીટ્યુડ છે. ખાલી ધર્મેન્દ્ર પ્રભુની વાત નથી કરતો, બધાનો આપણો આ જ ભાવ છે અંદરથી. હવે જલ્દી પ્રવચન પૂરું કરો ને પ્રભુજી, બહુ થઈ ગયું. બરાબર, આ આપણો એટીટ્યુડ છે. ભગવાનના ભક્તોનો એટીટ્યુડ અહીંયા બતાવવામાં આવ્યો છે. ભગવાનના ભક્તોનો ભાવ શું છે કે હું જેમ જેમ સાંભળું છું એમ મને વધારે સાંભળવાની ઈચ્છા થાય છે. હજી સાંભળવું છે, હજી થોડું કહો ને, હજી થોડી કથા કહો ને, હજી થોડું કીર્તન કરીએ પ્રભુજી, હજી કીર્તન કરીએ. બરાબર, આ ભાવ છે. આ એટીટ્યુડ આપણે કેળવવો પડશે, નહીતર નહીં સમજી શકાય આપણે. બરાબર, એટલે ભગવાન વિભૂતિ યોગ કહે છે. તમે જયારે શૂન્ય જોવો છો તમને આર્યભટ્ટ યાદ આવે, E=mc² જોવો તો તમને આઈન્સ્ટાઈન યાદ આવે. એટલે ભગવાન પોતાની વિભૂતિ યોગ અહીંયા કહે છે. બરાબર, અને વિભૂતિ યોગ કહેતા પહેલા ભગવાન અર્જુનને કહે છે અર્જુન ફક્ત મુખ્ય હું વૈભવિક રૂપોનું વર્ણન કરીશ, કારણ કે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. ભગવાન કે બધું તને નહીં કહી શકું કે મેં ક્યાં ક્યાં શક્તિ મારી ઇન્વેસ્ટ કરેલી છે આ જગતની અંદર, કારણ કે એ કહેવા જાય તો આ અધ્યાયના શ્લોકો થશે અપાર. બરાબર, આ બરાબર જે 10મો અધ્યાય કેવો થઈ જશે? ઇનફાઇનાઇટ.
ભગવદ્ ગીતાના શ્લોકો કેટલા? ઇનફાઇનાઇટ, અસીમિત. તો આ ક્લાસ કેટલો ચાલશે 10મા અધ્યાયનો? ઇનફાઇનાઇટ, કન્ટિન્યુ ચાલુ થયો છે, પૂરો જ નથી થતો. કા? તો કે ભગવાન એની બધી વિભૂતિ કહેવાનું ચાલુ કર્યું છે. તો ત્યારથી આજ સુધી ભગવાન વિભૂતિ બોલ્યા જ રાખે છે. હરિ અનંતા, હરિ કથા અનંતા. બરાબર, તુલસીદાસજી લખે છે રામચરિતમાનસની અંદર કે હરિ અનંત છે, હરિની કથાઓ અનંત છે. તો ભગવાન બધી વિભૂતિ કહેવા માંડે તો આ ક્લાસ અનંત થઈ જશે ને. એટલે ભગવાન કે એક કામ કરને ભાઈ, થોડું ટીઝર આપી દઉં, થોડું. બરાબર, પિક્ચર તો અભી બાકી હે મેરે દોસ્ત, ભગવાન કહે છે. પિક્ચર ભાગવતમ ની અંદર છે. બરાબર, અહીંયા ખાલી ટીઝર છે, થોડું થોડું ઐશ્વર્ય છે. ભાગવતમમાં થોડુંક વિસ્તાર પૂર્વક છે. એટલે ભગવાન શરૂઆત કરે છે એની ઐશ્વર્ય, એની શક્તિ. અને પહેલું જ ઐશ્વર્ય છે. ઘણા બધા એમ કહે ને કે કૃષ્ણ અને પરમાત્મા બે જુદા જુદા છે. ભગવાને પહેલી જ ઐશ્વર્ય એનું કીધું, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. કે અર્જુન, હે ગુડાકેશ, અર્જુનનું એક નામ છે ગુડાકેશ. અહમ આત્મા, હું એ આત્મા છું, સર્વભૂતાશય સ્થિત, બધા ભૂતની અંદર રહેલી જે આત્મા, એને જે નરિશ કરે, એને જે પોષણ આપે, એ આત્માને પણ જે ચેતનવંતી રાખે ને, એ પરમાત્મા હું છું. કારણ કે આત્મા અને પરમાત્મા એક નથી. ઘણા બધા શ્લોકમાં એવું સમજાવે, કારણ કે એની ચર્ચા બીજા અધ્યાયમાં ભગવાને કરી દીધી. નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા. કે તું અને હું બે જુદા જુદા છીએ. મારું અસ્તિત્વ જુદું છે, તારું અસ્તિત્વ જુદું છે. અર્જુન, બહુ નેમે વ્યતીતાની જન્માની તવ ચા અર્જુન. ચોથા અધ્યાયમાં ભગવાને ફરીથી કીધું કે તારા ને મારા જન્મ ઘણી વાર થયા. હું ભગવાન છું, હું બધું યાદ રાખી શકું છું. ન તમ વેથ પરતપ, તું યાદ નથી રાખી શકતો. એટલે ન્યા ક્લેરિટી ચોથા અધ્યાયમાં આપી દીધી કે આત્મા અને પરમાત્મા જુદા છે. તો અહીંયા જે અહમ આત્મા છે, કોની વાત કરે છે? એ પરમાત્માની વાત કરે છે. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય. કોણ આ સમજાવી શકે? જે કૃષ્ણને પ્રેમ કરતા હોય એવા શ્રી પ્રભુપાદજી સમજાવી શકે. બરાબર, બીજા બધામાં ગોટાળે જ ચડી જાય. બરાબર, એટલે મેં તમને કીધું હતું કે ટ્રાન્સલેશન બે રીતના થાય, અર્થવાચક ને ભાવવાચક. અને અહીંયા પ્રેમની ભાષા છે. અહીંયા અર્થવાચક ટ્રાન્સલેશન કરશો તો ગોટાળે ચડવાના. ભાવવાચક શાસ્ત્રોક ટ્રાન્સલેશન કરશે ત્યારે સમજી શકાય. બરાબર, હું જ સમસ્ત જીવોનો આદિ મધ્ય અને અંત છું. હવે અહીંથી જે શ્લોક આવશે છે 42 સુધી, ભગવાન એક્ઝામ્પલ આપશે, ઉદાહરણો અલગ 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 આપવાના છે. બરાબર, 40 સુધી. અને એમાં ભગવાન કહેશે કે આ જગતની અંદર કેવી રીતના દરેક કણ કણની અંદર ભગવાન પોતે પોતાની શક્તિ સંચારિત કરી રહ્યા છે. તો ઉપરના લેવલનું એક્ઝામ્પલ થી લઈને એકદમ નીચેના લેવલના એક્ઝામ્પલ સુધી ભગવાન જશે. બરાબર, પોઝિટિવ એક્ઝામ્પલ થી લઈને નેગેટિવ એક્ઝામ્પલ સુધી પણ ભગવાન જશે. આદિત્યોમાં વિષ્ણુ હું જ છું, ભગવાન કે વિષ્ણુની અંદર રહેલું જે વિષ્ણુ તત્વ, બરાબર, જે એને ગ્રેટનેસ પ્રોવાઈડ કરે છે પાલન કરતા તરીકે ભગવાનના કારણે. જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. સૂર્યની અંદર રહેલી જે અગાધ જે શક્તિ છે, ભગવાન કે મારા કારણે છે. મરીચી હું છું, નક્ષત્રોમાં ચંદ્ર હું છું. તમે લેવલ 2 માં આવશો ત્યારે એક એકમાં થોડા ડિટેલમાં જઈશું. બરાબર, વેદોમાં હું સામવેદ, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું. એક વખત ઇન્દ્રને થોડો ઘમંડ આવી ગયો તો હું જ ભગવાન છું. આ નાનું એવું બાળક મારી પૂજા બંધ કરાવે, કૃષ્ણ, બરાબર, વૃંદાવન વાસીઓની ખેર નથી. અને ઇન્દ્ર ક્રોધાયમાન થઈને આખા વૃંદાવનને ડૂબાડવાની કોશિશ કરે છે. ભગવાન કૃષ્ણ કે એમ ભૂલાઈ ગયું કે હું જ તારો પિતાજી છું? ભૂલી ગયો તું? ચાલો, ગિરી ગોવર્ધન ને ધારણ કરે છે. ઇન્દ્ર ખૂબ મહેનત કરે છે, કઈ થતું નથી. છેલ્લે ઇન્દ્ર હાથ જોડે, પ્રભુ ભૂલ થઈ ગઈ, હું ભૂલી ગયો તો તમે જ પિતાજી છો. તમારા દ્વારા જ મને શક્તિ આપવામાં આવી છે. મારું ઇન્દ્રત્વ, જે કઈ મારી પાસે જે શક્તિ છે મારામાં અને મારા વજ્રમાં, તમારાથી છે. પ્રભુ ભૂલાઈ ગયું, સોરી. બરાબર, ડરતા થરથર કાપતા કાપતા ઇન્દ્ર આવે છે. આગળ સુરભી ગાયને રાખે છે. કદાચ આ વખતે તો ગયા કે ભગવાન ક્રોધિત થઈ ગયા તો આપણો કાર્યક્રમ પૂરો થઈ જશે. સુરભી ગાયને ભેગા લઈને આવે છે. અને આજે પણ એના પુરાવા, ગિરી ગોવર્ધનની પરિક્રમા કરો મહારાજની, બરાબર, ત્યાં ગોવિંદ કુંડ છે, એના પુરાવા સ્વરૂપે આજે છે. ઓકે, તો આ ઇન્દ્રની શક્તિ, ઇન્દ્રિયોમાં આપણું મન, સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ, રુદ્ર આમ શંકરા ચશ્મી. રુદ્રોમાં ભગવાન કૃષ્ણ કે શિવજી હું જ છું. ઘણા બધા આને ઊંધી રીતના પણ સમજાવે છે. એમ કે છે જોયું તમારા કૃષ્ણએ કીધું કે હું શિવજી છું એટલે શિવજી ભગવાન છે. બે રીતના સમજી શકાય ના શ્લોકને. એમ તો અહીંયા એમ કે છે આગળ કે વસુઓમાં હું અગ્નિ છું તો અગ્નિને ભગવાન માની લેવાના. બધા પર્વતોમાં હું મેરુ છું તો મેરુને ભગવાન માની લઈએ. રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું તો કુબેરને ભગવાન માની લઈએ. નહીં, શિવજીની અંદર રહેલી જે ગ્રેટનેસ જે છે,
એ ભગવાન દ્વારા એને આપવામાં આવી છે. અને એવું નથી કે હું કહું છું કે આ ઇસ્કોન કહે છે, આ શિવજી સ્વયં કહે છે રુદ્ર ગીતની અંદર કે હે વાસુદેવ, પરમ નિયંતા તમે છો, સુપ્રીમ કંટ્રોલર તમે છો, તમારા થકી આ કંટ્રોલ અમને મળ્યો છે. સેમ વસ્તુ બ્રહ્માજી શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અધ્યાય 7મો તમે વાંચશો, ત્યાં બ્રહ્માજી પોતે કહે છે કે સાચી વાત છે, મને પાલન કરવાની શક્તિ મને સર્જન કરવાની શક્તિ, વિષ્ણુજીને પાલન કરવાની શક્તિ અને શિવજીને સંહાર કરવાની જે શક્તિ પ્રાપ્ત થઈ છે એ મારા પિતાજી કૃષ્ણ તરફથી પ્રાપ્ત થઈ છે. પોતે બ્રહ્માજી બોલે છે. એના પુત્ર નારદજી એક વખત ગડમથલમાં પડી જાય છે, યોગ માયામાં મુકાય. નારદજી પૂછે છે કે મને તો એવું લાગે હે પિતા તમે જ ભગવાન હોય એવું લાગે છે, પણ પછી બીજી દ્રષ્ટિએ હું જોઉં છું તમે પોતે તપ કરો છો, તો મને એવું લાગે છે તમારાથી ઉપર એક કોઈક હોવું જોઈએ, તો એ કોણ છે? ત્યારે બ્રહ્માજી કહે છે હાય મારા પિતા ભગવાન કૃષ્ણ છે. તો શિવજી, બ્રહ્માજી, નારદજી આ બધા આપણને સમજાવે છે. વસુઓમાં હું અગ્નિ છું, બધા પર્વતોમાં મેરુ, પુરોહતોમાં હું જ બૃહસ્પતિ, સેના નાયકોમાં કાર્તિકેય, જળાશયોમાં હું સમુદ્ર. ક્યારેક બીચ ઉપર જઈએ ફરવા માટે, સમુદ્ર કિનારે બેઠા હોય બાળકો સાથે, તો જયારે સમુદ્ર જોઈએ ને, અગાધ સમુદ્ર, તો યાદ આવવું જોઈએ કે મારા કૃષ્ણની શક્તિ છે. શું કામ આ બધું યાદ રાખવું પડે? કારણ કે જેનાથી આપને ભગવાન ક્ષણે ક્ષણે યાદ આવે. એટલા માટે આપણે સંપૂર્ણ કૃષ્ણ ભાવનામૃત ડેવલપ કરવા માટે આ અધ્યાય આપણા માટે બહુ મહત્વનો છે, નવોદિત ભક્તો માટે. જેમ ઘરની બહાર નીકળીએ, સૂર્યનો જે તાપ, તરત જ આપણને યાદ આવે મારા ભગવાનની શક્તિ છે. ચંદ્રની શીતળતા મારા ભગવાનની શક્તિ છે. બરાબર. મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં દિવ્ય ઓમકાર. ક્યાંય પણ આપણે ઓમકાર જોઈએ, ઘણા બધા ઓમ કરીને કરતા હોય તો આપણને યાદ આવે મારા ભગવાનની શક્તિ છે ઓમકારની અંદર. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ, યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ, એટલા માટે આપણે જપ કરીએ છીએ. હિમાલય, ભગવાન કે જે શક્તિ છે હિમાલય મારી છે. ઘણા બધા તપસ્વીઓ, યોગીઓ હિમાલયમાં તપ કરવા જાય, પણ એ ભૂલી જાય કે ભગવાન દ્વારા શક્તિ સંચારિત હિમાલય થયેલો છે. બરાબર. તો આ ઘણા બધા શ્લોકો છે. અશ્વત્થ, જે વૃક્ષ છે, અશ્વત્થ નું વૃક્ષ, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ અને કપિલ મુનિ. બરાબર. પછી ઉચ્ચશ્રવા નામનો ઘોડો અને એરાવત નામનો હાથી, એ બેને જે કઈ શક્તિમાન કરેલા છે એ મેં કર્યા છે. વજ્ર હું છું, સુરભી ગાય હું છું, કામદેવ મારા કારણે શક્તિ સંબંધ છે, અને વાસુકી સર્પણ હું છું. અનંત શેષ હું છું, વરુણદેવ મારા કારણે શક્તિમાન છે, અને દિવંગત પિતૃઓમાં અર્યમાં. ગમે એટલા પિતૃ કાર્ય કરી લો, પણ જો વિષ્ણુને પ્રસન્ન ના કરો તો પિતૃ કાર્ય ક્યારે સફળ જતા નથી. એનો રેફરન્સ તમને અહીંયા મળે છે, પિતૃનામ અર્યમાં ચાસ્મી, કે પિતૃઓ જે છે, પિતૃલોક છે, એના જે અધિષ્ઠાતા જે દેવ છે અર્યમાં છે, અને અર્યમાં છે એ વૈષ્ણવ છે. અર્યમાં ભગવાનના ભક્ત છે, એને ભગવાન દ્વારા શક્તિ આપવામાં આવી છે પિતૃલોકના અધિષ્ઠાતા બનવાની. એટલે ભગવાન કહે છે અર્યમાં મારો રિપ્રેઝેન્ટેટિવ છે. તો અર્યમાને ખુશ કરવા હોય તો તમારે વિષ્ણુજીની ભક્તિ કરવી પડશે, અને અર્યમાં ખુશ થશે તો અર્યમાના લોકમાં રહેલા તમારા બધા પિતૃઓ છે મુક્ત થઈ જશે. એટલા માટે શાસ્ત્રની અંદર શ્રેષ્ઠ તર્પણ જે કીધું છે કળિયુગની અંદર, એ હરિનામ કીધું છે. ભગવાન વિષ્ણુ નામ, હરેર નામ, હરેર નામ, હરેર નામ એવ કેવલમ, કલૌ નાસ્તિ કલૌ, એવું નાસ્તિ ગતિરન્યથા. એને શ્રેષ્ઠ તર્પણ કીધું છે, પિતૃ તર્પણ. અને નિયમોનું પ્રવર્તન કરનારાઓમાં યમરાજ હું છું, મૃત્યુદેવ. એટલા માટે ભગવાનના ભક્તો મૃત્યુથી ડરતા નથી, વૈષ્ણવ મૃત્યુથી ડરતા નથી, કારણ કે એને ખબર છે મૃત્યુ પણ ભગવાનની જ એક શક્તિ છે. બરાબર. દૈત્ય અસુરોમાં ભક્તરાજ પ્રહલાદ. બરાબર. હું જ કાળ છું, પશુઓમાં હું સિંહ છું, પક્ષીઓમાં હું ગરુડ છું. હવે પશુઓમાં હું સિંહ છું એમ કીધું, એટલે સિંહને ભગવાન નથી માની લેવાના. બરાબર. વળી આપણે જઈએ, ભાઈ આપણે ગયા હોય સાસણમાં સફારીમાં, જીપ ખુલ્લી જીપમાં લઈ જાય, અને સિંહ જોયો તો કે ભાઈ ક્યાં મંગલા આરતીની થાળી લાવો. બરાબર. જય જય જગદીશ હરે. કાં તો કે તમે તો કીધું તું હું જ છું સિંહ એટલે હું, તો અહીંયા આરતી નથી ઉતારવાની. સિંહમાં રહેલી જે ગ્રેટનેસ જે છે, સિંહમાં રહેલી જે શક્તિ જે છે, ભગવાન દ્વારા આપવામાં આવી છે. આ સમજવાનું છે. પવિત્ર કરનારામાં વાયુ, શસ્ત્ર ધારણ કરનારામાં રામ, માછલીમાં મગર, વહેતી નદીઓમાં ગંગા. ઘણા બધા ગંગા નદીમાં જાય સ્નાન કરવા, હર હર ગંગે, હર હર ગંગે ડૂબકી મારીને. બરાબર. કે હવે બધા પાપ ધોવાઈ જાય. પછી ભલે બહાર નીકળીને નવા ચાલુ કરશું, અત્યાર પૂરતા તો ધોવાઈ જાય, પણ એને એ નથી ખબર કે ગંગાજીમાં પવિત્ર કરવાની શક્તિ છે, કોના દ્વારા આવેલી છે. એટલે ભગવાન કે છે મારા જાહ્નવી, જાહ્નવી એટલે ગંગા. બરાબર. હે અર્જુન, સમગ્ર સર્જનોનો આદિ મધ્ય અને અંત હું છું. અધ્યાત્મ વિદ્યા હું છું. આગળ કીધું તું ને, સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે.
એ અધ્યાત્મ એટલે બીજા કોઈનું જ્ઞાન લેવાનો મતલબ નથી. અધ્યાત્મ વિદ્યા એટલે હું એટલે કૃષ્ણનું તમે જે જ્ઞાન લ્યો છો એને અધ્યાત્મ કીધું છે. આલતું ફાલતું ગમે એ શાસ્ત્ર વાંચી લો એ અધ્યાત્મ નથી. આ એનું બીજું પ્રમાણ છે. સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે 8મા અધ્યાયના બીજા પ્રશ્નના જવાબમાં કીધું હતું કે અધ્યાત્મ જ્ઞાનમાં આગળ વધવાથી સ્વભાવ બદલાય. તો અધ્યાત્મ જ્ઞાન એટલે કયું? તો ભગવાન કે એ સર્વ વિદ્યામાં અધ્યાત્મ વિદ્યા હું છું, જે મને રિપ્રેઝન્ટ કરનારી વિદ્યા હોય એ. અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય, અક્ષરોમાં અકાર, દ્વંદ્વ સમાસ, શાશ્વત કાળ અને સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. સર્વપક્ષી મૃત્યુ હું છું, ભાવિને થનાર ઉત્પન્ન કરનારો. સ્ત્રીઓ ઘણા બધા એમ કહે ને કે ભગવાન બરાબર સ્ત્રીઓ, ભગવાન સ્ત્રીઓ માટે કહે છે, મારા માતાજીઓ માટે કે જેનામાં કીર્તિ હોય, લક્ષ્મી હોય, વાણી હોય, સ્મૃતિ હોય, બુદ્ધિ હોય, ધૃતિ હોય, ક્ષમા હોય. આવા લક્ષણો સ્ત્રીઓએ ડેવલપ કરવા જોઈએ. તો ભગવાન એનાથી પ્રસન્ન થાય. બરાબર. અને સામવેદના મંત્રોમાં બૃહદ સામ, સર્વ છંદોમાં હું ગાયત્રી. ઘણા બધા મારા વહાલા ભૂદેવો ગાયત્રી તો કરતા હોય પણ ભગવાન કૃષ્ણને નકારી દે. તો એ સમજી નથી શકતા કે ગાયત્રીની અંદર જે સિદ્ધ ગાયત્રી જે લોકો કરે છે અને ગાયત્રીના કારણે જે કંઈ પણ સિદ્ધિ શક્તિ પ્રાપ્ત થાય છે, ભગવાન કે મારા કારણે છે. ગાયત્રી છંદ સામ અહમ, એ મારા કારણે છે. મહિનાઓમાં માક્ષેશ, ઋતુઓમાં વસંત ઋતુ, છળકપટ કરનારાઓમાં હું દ્યુત છું. દ્યુત તો આમ તો છળકપટ કરવી એ નેગેટિવ વસ્તુ કહેવાય ને, ખોટું કહેવાય ને. એટલે ભગવાન કે કોઈ ખોટું કરવાની ઈચ્છા રાખે બરાબર તો કોઈ ઈચ્છે, ભગવાન નથી ઈચ્છતા પણ ઈચ્છે તો ભગવાન કે હું એનો પિતાજી છું. તેજસ્વીઓમાં તેજ, વિજય હું છું, સાહસ હું છું, બળવાનોનું બળ હું છું. અરે હું વૃષ્ણિઓમાં વાસુદેવ, પાંડવોમાં હું જ અર્જુન, સર્વ મુનિઓમાં વેદ વ્યાસ અને વિચારકોમાં ઉષ્ણા એટલે શુક્રાચાર્ય. બરાબર. હું જ દંડ છું, નૈતિકતા છું, મૌન છું અને હું જ જ્ઞાન છું. ભગવાન વગર આપણને જ્ઞાન પ્રાપ્ત ના થાય. That is impossible. હે અર્જુન, સર્વ અસ્તિત્વનું જનક બીજ જ હું છું ભાઈ. સાવર હોય કે જંગમ હોય, મારા વગર આ જગતમાં કોઈ અસ્તિત્વ જ ના ધરાવી શકે. કૃષ્ણ ક્લિયરલી કહે છે, અરે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો કોઈ અંત નથી. ભગવાન કે હું તને કેટલું કહીશ અર્જુન મારા વિશે, આનો કોઈ અંત નથી. હરિ અનંતા, હરિ કથા અનંતા. અનંત અનંત છે. શ્રીમદ ભાગવતમની અંદર સુખદેવજી લખે છે કે ભગવાનના પરમ પાર્ષદ અનંત શેષ એની અનંત ફેણ દ્વારા, અનંત સૂંઢ એની જે છે ને, જે સર્પ અનંત શેષ, અનંત ફેણ દ્વારા અનંત સમયથી ભગવાનની અનંત લીલાઓ ગાઈ રહ્યા છે અને આજ સુધી એ લીલાઓ પૂર્ણ નથી થઈ. સામે શિવજી બેઠા છે, નારદજી બેઠા છે, બરાબર. મહાન બીજા બધા ઋષિ મુનિઓ સાંભળે છે, અનંત શેષ કથાઓ કઈ રે જાય છે. એક પૂરી થાય તો ભગવાન કૃષ્ણ નવા બ્રહ્માંડમાં નવી લીલા કરે છે. હજી એ પૂરી કરે, એ ચર્ચા કરે, નવા બ્રહ્માંડની અંદર ભગવાન નવી લીલાઓ ચાલુ કરી દીધી છે. અને ભગવાન તો અલગ અલગ બ્રહ્માંડમાં એક સાથે લીલાઓ કરે છે. અત્યારે કૃષ્ણ કોઈક બ્રહ્માંડની અંદર પ્રગટ થયા હશે, અત્યારે કૃષ્ણ કોઈક બ્રહ્માંડની અંદર રામ તરીકે પ્રગટ થયા હશે, ક્યાંક અત્યારે સતયુગ ચાલતો હશે, ક્યાંક દ્વાપર ચાલતો હશે, ક્યાંક ત્રેતા ચાલતો હશે, ક્યાંક અત્યારે કલયુગનો અંત ભગવાન કલ્કી તરીકે પ્રગટ થઈ ચૂક્યા હશે. અને આ રોટેશન તો કન્ટિન્યુઅસ ચાલે છે. એટલે કહે છે ભગવાન કે મારી અનંત વિભૂતિઓ છે, કોઈ એનો અંત નથી. બરાબર. આ તને જે કીધું ને અર્જુન, સંકેત છે, બરાબર, ટીઝર છે ભાઈ. બરાબર. ભગવાન કે તો આનો તો કોઈ અંત જ નથી ને. તું ખાલી જાણી લે, સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય, તેજસ્વી સર્જનો મારા તેજના સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવે. એવું નહીં કે આટલું બધું કરવું ભગવાનને તો ભગવાન એમાં થાકી જતા હશે ને. આપણે 5 જગ્યાએ ફેક્ટરી બનાવીએ બરાબર, તો આપણે એમ કહેવાય કે આમ કે 2 ફૂટ ઊંચા હાલતા હોય, હું બિઝી છું, મારી પાસે સમય નથી. ભગવાન કે એવું કઈ નથી. અનંત બ્રહ્માંડનું સર્જન કર્યું છે, મારા રિપ્રેઝેન્ટેટિવ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ છે, એ બધું મેનેજ કરે છે. બરાબર. હું તો બસ બાંસુરી વગાડું છું ગોલોક વૃંદાવન ધામમાં, મારા પાર્ષદો સાથે નિત્ય લીલા કરું છું. કારણ કે આ તો ખાલી સંકેત, સ્ફુલિંગ. ભગવાનનું જે તેજ છે, બ્રહ્મ જ્યોતિનું જે તેજ છે, એનું ખાલી એક સ્ફુલિંગ. બરાબર. માત્ર માંથી આ બધું ઉદ્ભવી જાય છે. ભગવાન કે એના માટે મારે કઈ પાવડો ત્રિકમ લઈને જવું નથી પડતું કે ભાઈ નવું બ્રહ્માંડ બનાવવાનું છે, પાલો પાયા ખોદો. બરાબર. એ ભગવાન કે મારે એ કઈ કરવાની જરૂર નથી, સ્ફુલિંગ માત્ર. બરાબર. એટલે જગતમાં તમે જે કંઈ પણ જોવો છો, જે કંઈ પણ, બરાબર, પછી જે આ અધ્યાયમાં ના પણ આવ્યું હોય પણ એ અતિશય સૌંદર્યવાન છે, ઐશ્વર્યવાન છે, તેજસ્વી છે, ભલે આ અધ્યાયમાં ના આવ્યું હોય પણ આ જગતની અંદર રહેલી કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, સ્થળ ની અંદર રહેલું જે ગ્રેટનેસ છે, બીકોઝ ઓફ કૃષ્ણ.
ભગવાન દ્વારા જે ગ્રેટનેસ એને પ્રાપ્ત કરાવવામાં આવે છે, બાકી શક્ય નથી. તો આ તમે સાંભળો તો તમને ભગવાન પ્રત્યે પ્રેમ થાય ને ક્ષણે ક્ષણે આપણે ભગવાનને યાદ કરી શકીએ ને. એ અર્જુન, આ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? હું તને ખાલી એટલું કહી દઉં અર્જુન, એકાંશેન સ્થિતો જગત, કે આ અનંત કોટી બ્રહ્માંડો છે ને, તો બસ મારા એક અંશથી હું ધારણ કરી શકું છું. મારો અંશ છે મહાવિષ્ણુ, એ મારો અંશ છે ગર્ભોદક્ષાય વિષ્ણુ, એ મારો અંશ છે શિરોદક્ષાય વિષ્ણુ. એકાંશ છે ન સ્થિતો જગત અર્જુન. આના માટે કઈ મારે પાવડો ત્રિકમ લઈને જવાની જરૂર નથી. બરાબર કે આટલી બધી વિભૂતિઓ બનાવવાની, સિંહ ની અંદર શક્તિ આપવાની, ઇન્દ્રને શક્તિ આપવાની, તો એ બધાને બેહાડીને પેલા હું ટ્રેનિંગ આપીશ ને, એ કાંઈ જરૂર નથી. ભગવાન કે એકાંશ થેના સ્થિતો જગત. ખૂબ સુંદર અધ્યાય છે વિભૂતિઓ. બરાબર ને, ક્ષણે ક્ષણે આપણને ભગવાન યાદ આવે, દરેક જગ્યાએ આપણને ભગવાનના દર્શન થાય. અને બીજું, આપણી અંદર રહેલો અહંકાર ઓગળી જાય. આપણને ખબર પડે કે આપણને કંઈક આવડતું હોય, આપણે કોઈક વખાણ કરતા હોય, તો ભગવાન થકી એ થઈ રહ્યું છે, ભગવાનની વિભૂતિ છે. બરાબર. ઓકે. વાંછા કલ્પતરુ વ્યસ્ત કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. અનંત કોટી વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.